एकता कुटुंब मां शांति कुटुंब मां अभयत्व भाव प्रेम संस्कार आने वृद्धि मांगे जे दाखड़ो छे मां त्रीजा दिवस नी बपोर पछी नी कथा मां आप सौ ने जय श्री कृष्ण बोलो जय श्री कृष्ण जय माताजी जय भोले बाबा जय परशुराम जय सदगुरु। गंगा जी कांठे भागवत भागीरथी प्रवाह अविरत वहतो रह्यो छे कोना मुखे थी सुखदेव जी महाराज पोताना जीवन में एक भूल करी एना पश्चाताप रूपे पुत्र जन्मे जईने गादी सोपी अने क्या आया गंगा गम्यते प्राप्यते विष्णुपदम येन सा गंगा कई मां जे एने तमे सेवो एनु सेवन करो एनु मनन करो एनु भजन करो एनु आचमन करो स्मरण करो तो पण ते भगवान विष्णु ना पद सुधी पहुंचाड़वा वाली छे। सुखदेव जी महाराज अने परीक्षित महाराज आमने सामने बैठा छे। भाई बहन वडलानु थोड़ू मूळियुं धोवाई गयुं छे। गंगा जी मां उनाळे पण पाणी आवे केम तो के बरफ ओगळे एटले पाणी आवे। मात्र रेती छे गंगा जी मां मुलायम रेती व्रज रज जेवी मूळियानी नीचे थी रेती धोवाई गई कुर्सी जितला प्रमाण मा ऊंचाई छे जरा पोळू छे एना ऊपर सुखदेव जी महाराज पोतानु मृगचर्म पाथरी ने गई काले बैठा छे अने पोताने थतो एक एक प्रश्न करता रहेला छे। चौथा अध्याय ना चौथा स्कंद मा छे भाई बहनो जे स्कंद नु नाम छे विसर्ग लीला। बोलो बधाय बे कथा आवी दक्ष प्रजापति नो यज्ञ नो ध्वंस अने ध्रुवजी महाराज ससराए यज्ञ कर्यो जमाई ने पछाड़वा माटे पण पड़िया कोण ससरा खाडो खोदे ते पड़े मत्सरता थी ईर्ष्या थी देखाड़वा माटे यज्ञ कदी न होय। यज्ञ नी अंदर छ वात आवे एमा काल द्रव्य हेतु करता स्थल अने आचार्य आ छ वात होय त्यारे यज्ञ नी पूर्णाहुति थाय। समय क्यो छे मुहूर्त क्यो छे काल कया स्थान मा यज्ञ छे स्थान नु बहु महत्व छे भागवत कथा मा जेमा चित्त स्थिर थाय मन स्थिर थाय आँखो पटपट करवानु बंद करी दे एवा स्थान नी पसंदगी करवी। सतत हलन चलन रहेतु होय ई कथा मा वक्तानु अने श्रोतानु कोईनु दिल मन चोटे नहीं स्थिरता जोई कारण के भगवान तमने समझवाना छे तमे अमारी साथे छो छता अमने समझातु नथी अमने एम थाय के हूँ आ बधो व्यवहार करू छु हूँ करूँ एज अज्ञानता शकटनो भार जेम स्वानताणे गाडानी नीचे चालतू रेलू कूतरू एने एम थाय के आ बधो हूँ ज उचकू छु। शरीर रूपी गोवर्धन ने कोण धारण करे छे आदि नारायण यत धारयति जे धारे धारणा करे एटलू ज नहीं पुष्टि आपे पुष्ट करे हृदय मन शरीर। माताओ तमे तमारा बालक ने स्नान कराओ सारा सारा आधुनिक शैम्पू
કે પછી સાબુનથી એને પગ પાવડર લગાડો, મુલાયમ કપડા પહેરાવો, કાળી બિંદી કરો, નજર ન લાગે એટલા માટે. પણ એને સ્તનપાન ન કરાવો તો બાળકનું શું થાય? માત્ર તૈયાર કરવાથી બાળક પુષ્ટિ પામતો નથી, પણ એને સ્તનપાન કરે, એને દૂધ આપવું પડે. ભગવાન માત્ર આપણને જગતમાં છોડી દેતા નથી, આપણને જગતમાં લાવ્યા પછી આપણા માટે નારાયણ અન્ન, ધન, કઠોળ, દૂધ, ઘી, માખણ, હળદર, હિંગ, મરચા, આદુ, ટમેટા, બટેટા આપણા માટે નિર્માણ કર્યા. મારા દીકરાને જોઈશે, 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 આ જોઈશે, આદુ જોઈશે, લીંબુ જોઈશે, ખટાશ જોઈશે, કારેલું જોશે, કડવાશ જોશે, નિમક જોશે, શેરડી જોશે, ગળપણ જોશે. ભગવાને આપણા માટે આ બધું આપણે આવ્યા એ પહેલા તૈયાર રાખ્યું છે, અને આ જગત છોડીને જશું ત્યારે આ બધું અહીંયા રહેવાનું, રહેવાનું અને રહેવાનું. તો ચતુર્થ સ્કંદ વિસર્ગ લીલા યજ્ઞમાં છ વાત આવે, એમાં દ્રવ્ય, તમે કેવું દ્રવ્ય વાપરો છો, અંદર વપરાતું રહેલું દ્રવ્ય, પૈસો, વિત્ત કેવું છે, કોઈને પજવીને, લૂંટીને, ધૂતીને લીધેલું છે તો એનાથી કથા ન થાય. અબજો રૂપિયા કોઈ કાળા નાણા કમાતા હોય ને એમાંથી કદાચ લાખો ની કોઈ સપ્તાહ કરે તો એ સપ્તાહનું પુણ્ય ઝીરો છે. કેમ? કે કાળા કમાય છે, એને કોઈને પૂછવાનું નથી, એને માત્ર ખીચાને પૂછવાનું છે. બસ આયોજન કરી દે, ખુરશી, ટેબલ, કથાકાર, વક્તા, શ્રોતા અને કેટર્સ, એમાં વ્યક્તિને કઈ લેવા દેવા નહીં, તો એવી કથા કઈ પુણ્ય આપે નહીં. વ્યક્તિ વ્યક્તિને એમ લાગવું જોઈએ કે આ કથા અમારી છે, અમારા પરિવાર માટે છે, અમારા જીવન માટે છે, અમારા નાના નાના બાળકો માટે છે. મારું ન લાગે ત્યાં સુધી મમત્વ લાગતું નથી, મમત્વ લાગે ત્યાં વિશ્વાસ આવે, ને જ્યાં વિશ્વાસ આવે ત્યાં પ્રભુનો વાસ છે. એટલે યજ્ઞમાં દ્રવ્ય કેવું, આચાર્ય કેવા, ભૂલકણા, મંત્રની ત્રુટીવાળા, શ્લોકની ત્રુટીવાળા આચાર્ય કેવા, સારી વૃત્તિવાળા સજ્જન, જે બોલે છે એવું જીવે છે આચાર્ય. દ્રવ્ય, સ્થાન, સમય અને કરતા. કેવો કરતા? સંપૂર્ણ સાત્વિક. કથાનો કરતા કેવો? સંપૂર્ણ સાત્વિક. અહીં ચિત્ર રાખજો, કોઈને સામું નહીં જોતા, અહીં ચિત્ર રાખજો, કારણ કે હું તમને જોઈને કથા કહું છું. તમે આમ જો એટલે મને એમ થાય કે ત્યાં કઈક આવ્યું, હાથી આવ્યો લાગે, કારણ કે આજે 3 વાગ્યાનો સમય છે ને, એટલે કદાચ લોકો વારા ફરતી આગળ પાછળ આવ્યા કરે. અને આવનારને વિનંતી, બહેનોને, ઠાકર પરિવાર, યુવાનો, આમથી આવો, એને કહો આમથી આવો, ફરીને પાછળથી, અહીંથી હવે નહીં આવો, આમથી આવો, ત્યાં ઉભા રહ્યો એક જણો આડો, પીછે છે આવો, બસ આ પાછળથી આવો ને બેસી જાઓ શાંતિથી, એટલે આવનારની સામું ધ્યાન જાય. તું ચા પીને આવી નથી પીધી? લે, મારી હાટું ન લેતી હોય એક કપ, આનંદ આવે ને, ઘરના છે એટલે આપણે જ ખાંડવું ને, આપણે જ ઓખાવું ને, આપણે જ ખાવાનું છે. ઠીક છે, એટલે અહીંથી નહીં, પાછળથી આવે, ભલે પાછળથી આવે ને બેસતા જાવ. સરસ. તો ચિત આપી દી કથામાં, ચોથા સ્કંદમાં, ચોથો સ્કંદ આપણે સૌ ચોથા સ્કંદમાં વિચરી રહ્યા છે, ચોથા સ્કંદમાં આપણે સૌ જબળો લઈ રહ્યા છે, આચમન કરી રહ્યા છે. એટલે યજ્ઞમાં જો
कनखल માં થયેલો યજ્ઞ એમાં સૌથી પહેલા તો મુરત નોતો, બીજો કરતા ને ભાવ નોતો, દક્ષ પ્રજાપતિ ને ભાવ હતો નહીં. ભાઈ બહેનો, શિવ નો અર્થ શું થાય? એ શિવ એટલે કલ્યાણ. કોઈના ઉપર કલ્યાણ તમે કરશો ને, કોઈનું કલ્યાણ, અરે આપણે કદાચ કોઈનું કરી શકીએ કે ન કરી શકીએ, પણ આપણું તો કરીએ, તો એનું નામ શિવ છે. શિવનો એક અર્થ છે સહન કરવું, શિવનો એક અર્થ છે બરફ, શિવનો એક અર્થ છે સત્વગુણ. સવાર બપોર અને સાંજ આ શિવ તત્વ છે. તો દક્ષ પ્રજાપતિ પાસે એવો સમય નતો, શુદ્ધ અહેતુ એ પાકો હેતુ હતો કે મારા જમાઈનું બુરું કરવું. જુઓ, દક્ષ પ્રજાપતિ પ્રવેશ કર્યો ને અધ્યક્ષ તરીકે, ત્યારે ભગવાન ભોળાનાથ એક જ બેઠા હતા શાંત ચિત્ત્યા, આંખું બંધ કરીને. બાકી બધા ઉભા થયા, સવે સવે એનું સ્વાગત કર્યું. અધ્યક્ષ જ્યારે, વ્યાસ જ્યારે કથા મંડપમાં પ્રવેશ કરે વક્તા, ત્યારે બધાએ ઊભું થવું જોઈએ, એવો નિયમ છે. હાથ જોડીને એ બેસે પછી બેસાય. તો બધાએ ઊભા થયા, પણ ભગવાન ભોળાનાથ ઊભા ન થયા. કેમ? તો કે એનું ચિત્ત તો અંદર રમમાણ છે, એ અંદર રમે છે, બહાર નથી. એટલે કોણ આવ્યું કોણ ગયું એની ખબર નથી ભોળાનાથ, એને લીધે ગલતી થઈ એટલે ઉભા ન થયા. ઉભા ન થયા એટલે જે દક્ષ છે, જે કુશળ છે, હોશિયાર છે, પણ ભક્તિમય જેનું જીવન નથી, આવી વ્યક્તિ, માણસ દક્ષ હોઈ શકે, હોશિયાર હોઈ શકે, કુશળ હોઈ શકે, પણ ભક્તિ વાળો હોય એવું એમાં પ્રતિપાદિત નથી. એટલે મારો જમાઈ ઉભો ન થયો એના તરફ એની નજર ગઈ. નેગેટિવ આઉટલુક ઓફ લાઈફ, જીવનની નકારાત્મક નજર, જેની પાસે આવી નજર હોય એને ન ઉભું થયો દેખાય, ઉભું થયો ન દેખાય. એકાક્ષી, એક આંખ વાળો. પાંચસો જણા ઉભા થયા એ દક્ષ પ્રજાપતિને ન દેખાણું, પણ એક જણો એટલે મારો જમાઈ ઉભો ન થયો એ એને દેખાણ. દીકરો 12-12 મહિના પગાર લાવીને બાપને આપતો હોય, એમાં એકાદ મહિનો ક્યારેક એને કોઈ સંજોગોવશાત મિત્રોની સાથે પૈસો વપરાણો હોય, તો બાપને 12 મહિના પગાર દીધોય ન દેખાય, પણ એક દી ન દીધોય દેખાય. તરત ક્યાં તે નાખી દીધો? બે જણા ગાડી ઉપર જતા હતા, બંનેનું એક્સિડન્ટ થયું, બંનેની એક એક આંખ વહી ગઈ. દવાખાનામાં લોકો ખબર કાઢવા ગયા, પેલાને મળ્યા કે ભાઈ ભગવાન કેવો ક્રૂર છે, મારી એક આંખ લઈ લીધી ભગવાને, બે બે હોત તો હું કેવો રૂડો લાગતો હતો. પછી એની સાથે જેનું એક્સિડન્ટ થયું એને પૂછવા ગયા, એની પણ એક આંખ વહી ગઈ. એટલે એને એમ કીધું કે ભગવાન કેટલો દયાળુ છે, મારી એક તો રાખી, બે વહી ગયો તો હું કેવી રીતે મારું જીવન જીવત. આને કહેવાય હકારાત્મક દ્રષ્ટિ, પોઝિટિવ લાઈફ આઉટલુક ઓફ લાઈફ. દરેક વાતમાં પોઝિટિવ થિંકિંગ, ચિંતન કરો મિત્રો, ભાઈ બહેનો, નેગેટિવ નહીં, નકારાત્મક નહીં. અહીંયા સારું શું થયું એની નોંધ લઈને જાઓ. કોઈ નબળું કાંઈ થયું હોય તો એવી નોંધ મગજમાં ન રાખો. કેટલું સારું થયું એ મહત્વનું છે. ક્યારેક આપણે રાંધતા હોય તો એમાં દાજે, એમાં ઢોળાય, એ શું મોટી વાત છે? એટલે આવો જે દક્ષ હતો, જેનું જેની એક જ નજર, ખરાબ ખરાબ અને ખરાબ હતું, બધું સારું હતું, પણ ચપ્પલ મૂકવાની બરોબર જગ્યા નહોતી, મારા ચપ્પલ વીયા ગયા. તારા 40 રૂપિયાના ચપ્પલ વીયા ગયા એટલે અમારી કથા ખરાબ એમ.
આવી વ્યક્તિને નબળું જ દેખાય, એવો હતો દક્ષ. એટલે એનું માથું કપાણું. યજ્ઞમાં શ્રીમદ ભાગવતના બે યજ્ઞ, એમાં પેલો દક્ષ પ્રજાપતિએ કર્યો, એમાં આપણે જોઈ ગયા કે માથું કપાણું અમાણું ને વળી બોકડાનું માથું ચડાવ્યું. ઘણા લોકોને મેં જોયા છે શિવ મંદિરે પગે લાગવા જાય એટલે ગલોફા ફૂલાવે આમ કંઈક કરે, એટલે મેં બે જણા પૂછ્યું કે આવું હું કામ કરો એમ. પણ એ જે કરનાર જવાબ ન આપીએ કે આવું હું એમ કરે. બકરો એટલે જે મારું મારું કર્યા કરે એનું નામ બકરો. આ બધું મારું, આ બધું મારું, આ બધું મારું. એટલે શંકર ભગવાન ની સામે જે આપણે આમ આમ કરીને એના દુશ્મન થયા દક્ષ પ્રજાપતિ, એટલે રાજી થાય ને. ફલાણા તમારી આમાં ઉભા થાય તમને ખબર છે કઈ? તો કે ના, તો એ હારી ગયો હારી હમણાં એમ, તો આપણે ફૂલાઈ જાય. મારી આમ ઉભો તો એ ગયો કાઢી નાખ્યો પબ્લિકે, એટલે માણસ ફૂલાઈ જાય. તમારી આમે નતા ઉભા તમને હરવા, એને હરવો ફલાણાએ. આપણા વેરીના વખાણ કરે એટલે આપણે આપણને આનંદ આવે, એટલે કદાચ એમ કરતા છે ભૈરવ એવું કરે શિવ મંદિરે, ગલોફા ફૂલાવે ને એવું કરે. કલ્યાણની ભાવના રાખો સત્કર્મમાં. કલ્યાણની ભાવના નહોતી એટલે એમનો યજ્ઞ, એમાં યજમાનનું જ મૃત્યુ થયું. ભાઈ બહેનો, અગ્નિના ત્રણ વાસ છે, પૃથ્વી ઉપર, આકાશમાં અને પાતાળમાં. પાતાળમાં અને આકાશમાં હોતા કદી યજ્ઞ કરવો નહીં, પણ પૃથ્વીના ઉપર અગ્નિનો વાસ હોય ત્યારે જ ઘરે હવન કરવો, ગ્રહ શાંતિ કરવી, આ નિયમ છે. તો દક્ષ પ્રજાપતિ પુનર્જીવિત કર્યા ભગવાનની પરમ કૃપાથી, ભગવાન શિવની કૃપાથી. પછી ધ્રુવજીની કથા આવી પાંચ અધ્યાયમાં. સાત અધ્યાયમાં દક્ષ યજ્ઞ ધ્વંસ, અને બીજો ભાગવતમાં એક યજ્ઞ કરશે કોણ? મામા કંસ. એમાં કોણ મરાશે? મામા કંસ મામા મરાશે. બે યજ્ઞ ભાગવતના, દક્ષ પ્રજાપતિનો અને મામા કંસનો, એ બંનેના હેતુ અશુદ્ધ હતા. તપ કરે વ્યક્તિ, હેતુ શુદ્ધ તો ફળ સારું. વ્યક્તિ તપ કરે, હેતુ અશુદ્ધ તો એનું ફળ પણ અશુદ્ધ, નબળું ફળ. સાત વાત ધર્મમય બનાવે માનવને, એમાં પેલો દેશ, પછી આ દેહ, દેશ એટલે જે પ્રજ્ઞામાં રહીએ છીએ તે, પછી દેહ એટલે આ કાયા. કાયા ક્યાંથી આવી? કાયા ક્યાંથી આવી? યા એટલે આવું, કા એટલે ક્યાંથી? કાયા ક્યાંથી આવી? કાયા માના શરીરમાંથી. કાયા અને આ કાયા એક દી પડી જવાના, પણ આત્મા અમર છે, એ તો નીકળી જવાના. તો દેશ, દેહ, કાયા, સમય, સ્થાન, મંત્ર તમે જે જપો છો તે, અને દ્રવ્ય, આ સાત વાત તમારી પાસે કેવી છે, આનાથી વ્યક્તિનું ધાર્મિક જીવન નક્કી થાય છે શાસ્ત્રોક્ત રીતે. તમે ધાર્મિક છો, આ સાત વાત આપણી પાસે કેવી છે? એટલે સાત વાત અધ્યાયમાં દક્ષ યજ્ઞ ધ્વંસ, પાંચ અધ્યાયમાં ધ્રુવજીની કથા આવી. પાંચ વસ્તુ જીવનમાં હોય તો તમને ધ્રુવ જેવા દીકરા મળે, એમાં સૌથી પહેલા મા બાપના આશીર્વાદ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, શ્રદ્ધયા દેયમ સ્વાધ્યાયાન્મા પ્રમાદઃ. આજે માતા પિતાની તો અવહેલના થઈ રહી છે, લઉં છું મૂકી દઉં છું, તમે કોઈ કઈ ચિંતા કરતા નહીં,
હવે કોણ બાકી છે? ભાણિયા ફલાણે ઘેર થી બોલાવતો આવ્યો. આમ થતા થતા એ અમારા જાન થી લઈને બધું કામ મારી બેન ની દીકરાએ કર્યું. બેનના દીકરા તો બીજા આવ્યા હોય પણ માવા ખાવા માંથી ઊંચા થાય તો અહીં કોક ને પીરશે ને પાવડું પાણી. હે, પછી શું કહી આપણે બેનો? તમે આ વાત કરો છો, મારી બેનનું ભાણિયો આવ્યો હતો પણ એને પગ નહોતો મૂક્યો જમીન ઉપર, એટલું કામ કર્યું. કેટલું કામ કર્યું? દોડી દોડીને કામ કર્યું. અચ્છા, એ હું તો રહ્યો તેના વખાણ થાત. આમ ધ્રુવજી મહારાજે એક પગે એનો અર્થ દોડી દોડીને ભગવાનનું કામ કર્યું. આજુબાજુના ત્રણ દિવસ ઉભો એક પગે, પછી આજુબાજુ ચારણ, ગંધર, કિન્નર, આવા લોકો જેને કેમ ખાવું કેમ પીવું એની કોઈ ભાન નતું. આમ કરીને બગલાના ટોળા નીકળે એટલે વાંસની અંદર એવી એવી એક આપણે કેરીનું એ પાડીએ છીએ, વેડો આવ્યો, વેડો ગોઠવે, બગલા નીકળે આમ કરે, બગલું એમાં આવે, સીધું બાફે અને ખાઈ જાય. આવા લોકો રહેતા હતા. એવા લોકોમાં ધ્રુવજી મહારાજ ઘરે ઘરે ગયા, નાના નાના બાળકોને મળ્યા, વૃદ્ધોને મળ્યા, વડીલોને મળ્યા અને બધાને સમજાવી અને કામ કર્યું. ભાઈ બહેનો, આપણું હૃદય ભગવાન હલાવે છે. પ્રાર્થના કરીને જમવું જોઈએ, આમનામ ન જમાય. પ્રાર્થના કરીને હોવું જોઈએ, આમનામ ન હોવાય. ધ્રુવજી મહારાજ પ્રથમ ત્રણ દિવસ, પછી 27 દિવસ આજુબાજુના લોકોમાં ગયા. લોકોને બહુ ગમે. ગરીબ માણસો જેને ખાવું પીવું કાંઈ ખબર નથી, આવો મોટો માણસ કોઈ આવે. રાજાનો દીકરો છે ધ્રુવજી, કોઈ સામાન્ય થોડો છે. કોણ છે? રાજાનો દીકરો. રાજાનો દીકરો અમારે ઘરે આવ્યો તાતો માણસ પાણી પાણી થઈ જાય. મોટા માણસ, મોટા માણસની બહુભાઈ અમારે ઘેર થોડી આવે. અને કોક દીક આવી હોય તાતો આપણે પાણી પાણી થઈ જાય, ફલાણાના ઘરવાળા આવ્યો. એ આમ ધ્રુવજી મહારાજ બીજા મહિનામાં 3 દિવસ એટલે 6 દિવસની તપશ્ચર્યા વધારી, ત્રીજા મહિનામાં 9, ચોથા મહિનામાં 12. આનો અર્થ શું થાય? તપ ભક્તિ ધીમે ધીમે વધે અને વ્યસન છોડવું હોય તો ધીમે ધીમે જાય. એકારે માવો છોડશો કદાચ બીમાર પડી જાય. ને ઘણા લોકો એવા હિંમત વાળા ગયો એટલે ગયો પછી એમ, પણ કદાચ એના માટે સુધારો વધારો કરવો હોય તો કદાચ એના માટે 2-3 ખાતા હોય તો એના માટે એક ખાઈ. ગઈકાલે કરુણાશંકરભાઈ વાત કરી હતી, એક ખાતા એનો સવાર બપોર સાંજ થોડો થોડો, એમાંથી સવાર સાંજ બપોરે મૂકો, એમાંથી બપોર સવારનું મૂકો એક ટાઈમ ને, એમાંથી ધીમે ધીમે વ્યસન વહી જાય. વ્યસન મુક્ત થવું હોય તો ધીમે ધીમે થવાય અને ભક્તિવાન બનવું હોય તો ધીમે ધીમે થવાય. શને પંથા શને કંથા શને પર્વત મસ્તકે શને વિદ્યા શને વિત્તમ પંચેતાની શને શને. આ બધી વસ્તુ જીવનમાં ધીમે ધીમે આવે છે. શને પંથા, કોઈ કેળો કાપો હોય ને તો દોડવા માંડો તો ન કપાય તો આફીને બેસી જાવ તરત. એ તો ધીમે ધીમે ડગ પછી ડગ પછી ડગલા માંડો ને તો તમે અહીંથી ધારો ત્યાં પહોંચી શકો. શને પંથા શને કંથા, કંથા નામ ગોદડી. ગોદડી કેમ શીવો બેનો? એ કાર્ય સિવાય ગોદડી હીરખડી દરજી કરી શકે, ગોદડી ન કરી શકે. એ તો તમારે એમ ટેભા લેવા પડે, ધીમે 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 2-4 દિવસે માંડે ગોદડું પૂરું થાય. હે, એ કાર્ય મોટા મોટા લઈ લ્યો તો હાલે તો રૂ ભેગું થઈ જાય. શને પર્વત મસ્તકે, ડુંગરે ચડવું હોય તો ધીમે ધીમે. હું અમે ગિરનાર ચડતા હતા એટલે એક યુરોપિયન લેડી હતી, ફ્રોક પહેરેલું, એ બિચારી ચડતી ચડતી બેઠી હતી ને અમે નીચે ઉતરતા હતા. બિચારી એની ભાષામાં કે વેરી હાય. મેં કીધું હાય હાય. તાતા કે હાય હાય. મને કે, મેં કીધું આ તો બહુ ઊંચું છે હજી. આ તો ત્યાં બેહી ગઈ પાછી હાય હાય કરતી કરતી. હા વેરી હાય, મેં કીધું આ બહુ ઊંચું છે માં. શને પર્વતમસ શને વિદ્યા, કેવી રીતે ભણાય? ધીમે ધીમે. એકડ એક બગડ બે તગડે ત્રણ શનિ
એમાંથી પછી એક ઉદાન એબીસીડી થતા થતા માણસ ક્યાં બને? વિદ્વાન બની જાય. શનિ વિત્તમ, પૈસો કેમ આવે? ધીમે ધીમે આવે, ધીમે ધીમે આવે, એકદમ આવે ને એમાં મજા ન આવે. ધીમે ધીમે મા બાપ કમાયા હોય, પૂંજી મૂડી ભેગી થાય અને એનો એને રસાસ્વાદ આવે. પંચે તાની શને શને, આ બધી જ વસ્તુ ધીમે ધીમે માણસના જીવનમાં પ્રાપ્ત થાય છે અને કરવી જોઈએ. તો ધ્રુવજી મહારાજે કેવી રીતે તપ કર્યું? ધીમે ધીમે, ત્રણ દિવસ, પછી છ દિવસ, પછી નવ દિવસ, પછી બાર દિવસ, પછી પંદર દિવસ, પછી અઢાર દિવસ. અઢાર એટલે આઠ ને એક નવ, નવ એટલે નવધા ભક્તિ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, સ્મરણમ પાદ સેવનમ, અર્ચનમ વંદનમ દાસ્યમ, સખ્યમ આત્મનિવેદનમ. નવધા ભક્તિ જીવનમાં આવે તો પરમાત્મા દર્શન આપે. હવે તત્વજ્ઞાનની કથા. ધ્રુવ એટલે અચલ, ધ્રુવ એટલે અટલ, ધ્રુવ એટલે સ્થિર, ધ્રુવ એટલે મક્કમ માં મનનો માણસ. ધ્રુવ એનો અર્થ જ છે. પાંચ વર્ષનો દીકરો જો જંગલમાં જાતો હોય, આજે તો માતાઓ બાળક મોટો થઈ ગયો અભ્યાસ કરવા જતો હોય, બીજે વિદેશ ભણતો હોય, તો માં ત્રણ દી પહેલા ખાવાનું છોડી દે કે મારો દીકરો જવાનો છે. પછી માને ક્યાંય ગમે નહીં, હે ક્યાંય ગમે માને. આપણા દેશની સંસ્કૃતિ એમ બતાવે છે કે કદાચ સંસ્કૃતિને જરૂર પડે તો પોતાના બાળકને એકલો જંગલમાં જવા દેવામાં આ ભારતની આર્ય નારી કદી ખચકાતી નથી એની આ કથા છે. નીતિ અને નીતિના દીકરા આવા જ હોય, અનીતિના એવા હોય. અનીતિના કેવા હોય? ધુંધુકારી જેવા. નીતિના કેવા હોય? ગોકર્ણ મહારાજ. ભગવાન, ભગવાનને દેવદૂતોએ કીધું એટલે ભગવાન કે મારે દર્શન કરવા જવું છે આવા બાળક, દેવા નથી જવું. મને એવું લાગે છે કે આપણે નવરાત્રીમાં રમવા જતા હોય તે દર્શન દેવા જતા હોય એવું લાગે, સ્પેશિયલ તૈયાર થઈને જઈએ. માતાજી માટે છે કઈ ભાવ પ્રેમ? નહીં. તો એ ધ્રુવજી મહારાજને અવિચલ પદ દીધું. આજે પણ સપ્તર્ષિઓ એની પરિક્રમા કરે છે. યાવત ચંદ્ર દિવાકર સૂર્ય ચંદ્ર રહે ત્યાં સુધી ઉત્તર દિશામાં ધ્રુવજી મહારાજ રહે છે. એના વંશમાં વેન નામનો દુષ્ટ રાજા થયો. જો ધ્રુવના વંશમાં વેન આવ્યા, એક ભક્ત તો બીજો અભક્ત, પણ અભક્ત છે છતાં એનું નામ ભાગવતમાં છે. તો વેન છે ને એને શું કર્યું? નાની સજા થાય, નાની ભૂલ કરે કે મોટી ભૂલ, એની સજા એક જ, ફાંસી. એટલે ફાંસી, જેને હોય ને ફાંસી એ ચડાવી દો, બસ ફાંસી એ ચડાવી દેવાના. રાજા કે પણ આ ઘણા બધા લોકોએ સમજાવ્યા કે મહારાજ, ત્યારે વેન એમ કહે છે કે ભાઈ, લોકો એક તો ભૂલ કરે, કેવી ભૂલ? તો કે નાની થી લઈને મોટી બધી, એક તો આવી નબળી મોટા મોટી ભૂલો કરે, એને વળી ન્યાય દ્વારા એના કેસ ચાલે ને 10 વર્ષ ને 15 વર્ષ ને, ઈ પછી એની એને ન્યાય મળે, એને ન્યાય મળે એટલે કે એને 20 વર્ષની જેલ. આ કઈ લોજિંગ બોર્ડિંગ છે? એને ખવડાવ્યા જ કરવાનું. જે લોકો પાપ કરે એને ખવડાવ્યા જ કરવાનું. આના માટે સરકાર બંધાયેલી નથી, ફાંસી ચડાવી દો. એ મિત્રો, વાતાવરણ એવું બંધાણું ને કે કોઈ પાપ કરવા તૈયાર જ નહીં, કારણ કે એક નાની ભૂલ સીધી ફાંસી. ગઈ સાલ એક પ્રસંગ બન્યો હતો દિલ્હીમાં, બધાની હતી ને ફાંસી આપો ફાંસી આપો. હે,
અને ફાસ્ટ ટ્રેક કોર્ટના અંદર આ બધા કેસ ચલાવો આવું બધું લોકોની માગણી છે. જે જેની દ્રષ્ટિ આવી ખરાબ છે, જેની દ્રષ્ટિ વિકૃત છે, આવા લોકોને માટે આ લોજિક બોર્ડિંગ છે. અને રાજાને ભગવાન કીધો છે એટલે હું તમને એમ કહું, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ નહીં, બ્રહ્માર્પણ મસ્તુ નહીં, પણ વેનાર્પણ મસ્તુ બોલો, મારા નામના સંકલ્પ કરાવો, એમ મંડ્યો વેન કહેવા. આવું થયું, યજ્ઞ યાગાદિક બંધ થયા, લોકોએ ધર્માચરણ કરતા રોક્યા, કોઈ ભગવાન ભગવાન આ જગતમાં નથી, હું તમને લોન આપું, હું તમને ડેમ બાંધી દઉં, હું તમને તમારા ખેતર સુધી કેનાલ દ્વારા પાણી પહોંચાડું, તમે કપાસ વાવો, હું બ્રીડિંગ કરું, મારે હું લેબોરેટરી રખાવું, બ્રીડિંગ કરાવું, આવા સરસ મજાના ધાન્ય પકાવો, એમાં તમે વીણો અને તમે વાવો, એમાં ભગવાન નામનું તત્વ ક્યાં આવ્યું? ધર્મનું પાલન ભાઈઓ બહેનો ધાકથી ન થાય, ધર્મનું પાલન પ્રેમથી થાય. આને ધાક હલાવી વેન રાજા યજ્ઞ બંધ કરાવ્યા, લોકો પીડાયા, ઋષિઓ સમજાવવા આવ્યા, વેન માન્યો નહીં એટલે ઋષિઓએ હુંકાર કર્યો. હુંકાર કર્યો એટલે લોકોને જાગૃત કર્યા કે ભાઈ ઉભા થાઓ, એ બ્રાહ્મણો ઉભા થાઓ, આ રાજા અનિતિ કરે છે. લોક જાગૃતિ થઈ તો મુરઝાયેલા સમાજમાં ફરીથી દેવ તત્વ આવ્યું, ચૈતન્ય તત્વ આવ્યું, લોકોની અસ્મિતા જાગૃત કરી, જાગો, આપણે રાજા નથી જોતો, એટલે વેન મરાયો. એની મા સુનિતાએ એના શબને તેલની કોઠીમાં રાખી દીધો, એના શબને તેલની કોઠીમાં સાચવી રાખ્યો. તો સમય જતા હવે વૃષ્ટિ બંધ થઈ, સમય જતા રાજા ન હોવાથી લોકો મીંડા માથા કાઢવા ન કરાવવાના કામ કરવા લાગ્યા. કરપ ડર માનવને આ સમાજમાં હોવો જ જોઈએ, ડર ન હોય એને સરકાર ન કહેવાય, સરકારનો ડર હોવો જોઈએ સમાજને, ભૂલ કરતા પહેલા મને આમ થશે તો, આવી કોઈ વૃત્તિ ન રહી એટલે દુષ્ટતા વ્યાપી. એટલે પછી રાજાઓએ ફરીથી આ ઋષિમુનિઓ ભેગા થયા અને જે આ રાજા હતો વેન, એના હાથનું મંથન કરવા આવ્યા, મંથન કર્યું અને મંથનમાંથી જે પુરુષ નીકળ્યા એ પૃથુ મહારાજ. બોલીએ પૃથુ મહારાજ. માથાનું મંથન કરે તો બ્રાહ્મણ નીકળે, હાથનું મંથન કરે તો ક્ષત્રિય નીકળે, પેટનું મંથન કરે તો વૈશ્ય નીકળે અને પગનું મંથન કરે તો શુદ્ર જન્મ લે. તેથી હાથનું મંથન કર્યું, હાથ સહસ્ર શિરેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત સભૂમિઘું સર્વત સ્મૃત્વા ત્યતિષ્ઠદશાંગુલમ. રુદ્રીનો બીજો અધ્યાય. બ્રહ્મણોશ્ય મુખમાં સિદ્ધિબાહુરાજન્યઃ કૃતઃ ઉરુદસ્ય જદ્વેષ્યઃ પદવ્યાઘ્ઞો શૂદ્રો અજાયત ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત. બ્રાહ્મણ શેમાંથી નીકળ્યા? મુખમાંથી. બ્રાહ્મણો શે મુખમાં, એટલે બ્રાહ્મણની વાણી પાવરફુલ હોય, બ્રાહ્મણની જીભ પાવરફુલ હોય. આપણી જીભ વળે ને એવી જીભ બીજી કોઈ જ્ઞાતિની વળે નહીં. કેમ? તો કે વેદોક્ત મંત્રોચ્ચારની આપણી જીભને ટેવ હોય. બ્રાહ્મણો છે મુખમાં આસીત બાહુ રાજન્યઃ, હાથમાંથી કોણ આવ્યા? ક્ષત્રિયો, રાજાઓ મહારાજાઓ, ભુજાબળ એટલે તો એને તલવાર આપી, એટલે એને ભાલુ આપ્યું એટલે બંદૂક આપી. ક્યાં મૂક્યા? એને સંરક્ષણ માટે, દેશના સંરક્ષણ માટે. સોમનાથ મંદિરે જાઓ સિક્યુરિટી ઊભી છે, કોઈ પણ જગ્યાએ જાઓ સિક્યુરિટી ઊભી છે. આ કોણ છે? ક્ષત્રિયો. એટલે મંથન કર્યું, એમાંથી નીકળ્યા પૃથુ મહારાજ. બોલીએ પૃથુ મહારાજ. પૃથુ ભગવાન આવ્યા એટલે પ્રભુત્વ પ્રગટ થયું. પછી તો પૃથુ મહારાજ, એવી કથા છે કે ધનુષ બાણ લઈ અને પૃથ્વીની પાછળ દોડ્યા, એ પૃથ્વી કેમ તું અનાજ દેતી નથી? તો
પૃથુ માતા કેવા લાગી? ભાઈ પૃથુ, પૃથ્વી કેવા લાગી? કે બધાને મારા ધણી બનીને ખાવું છે, કોઈને મારા દીકરા બનીને ખાવું નથી. જો મારા દીકરા બનીને આવે ને તો હું સ્તનપાન કરાવવા તૈયાર છું. ધનુષબાણ એટલે ખેડ્યું, પૃથ્વીને ફરીથી ખેડી. તો પૃથુ મહારાજ એ લોકોને ખેડ દ્વારા સુખી કર્યા. પૃથ્વી રસવિહીન થઈ, એનો અર્થ શું? લોકોને વાવવાની ખબર નહોતી, પાણીની ખબર નહોતી. ઢોળાવવાળા ખેતરો હતા, પાણી આવે તો દડીને વીયો જાય. પૃથુ મહારાજે પગથિયા પદ્ધતિ કરી, પૃથુ મહારાજે કેનાલ પદ્ધતિ કરી. ફર્સ્ટ એગ્રીકલ્ચરલ ડેવલપમેન્ટ ઓફ ધ વર્લ્ડ. પૃથુ મહારાજ પહેલા એન્જિનિયર હતા કે જેણે પૃથ્વીને સમતોલ કરી. સમતોલ કર્યા પછી પૃથ્વીમાં લોકોને શીખવાડ્યું, આમ વાવો, આમ હળની અણીથી ચાસ કરો, એમાં વાવો, વાવ્યા પછી એનું સંરક્ષણ કરો, સંરક્ષણ કર્યા પછી એને પાણી પાઓ, એને દેશી ખાતર નાખો, ગાયનું છાણ. આજે આપણે જે કાંઈ વનસ્પતિ ખાઈ છે ભાઈ બહેનો, એ બધી વિલાયતી ખાતરોથી પાકે છે. બાજરો, ઘઉં, બટેટા, ચોખા, વાલોળ, રીંગણા, બધું જ. સૌથી વધારે હું આવ્યું ખબર છે આના લીધે રોગ આવ્યા, કેવા? કેન્સર અને હાર્ટ એટેક. કુણા છોડ હોય એને તમે દવાઓ આપરો તો એ છોડ સ્વીકારવાનો છે. કોબીનો દળિયો હોય એના ઉપર ઝેરી દવા પડે, ધીમે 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 એમાં ભેગું થવાનું જ છે. એ બકાલું જ્યારે આપણે ખાઈ, એ અન્ન આપણે ખાઈ ત્યારે એમાંથી જરા જરા તત્વ એક જગ્યાએ આ શરીરમાં ભેગું થાય અને અચાનક જ્યારે એક દી હુમલો કરે એટલે આપણે હાર્ટની નળી બંધ. ઇંગ્લેન્ડમાં દવાઓ બહુ વપરાતી. ઇંગ્લેન્ડમાં છે ને માંદા કરતા ગાંડાની હોસ્પિટલો જાજી છે, પાગલ. એ લોકોએ સંશોધન કર્યું, સંશોધન કર્યું અને ખબર પડી કે આ દવાઓને લીધે આ બધું છે. એટલે એણે આ દવા બંધ કરી કે એમને પકાવો જેટલું થાય એટલું. અને ઇન્ડિયા બેઠો તો વાત જોઈને એટલે કંપનીઓ આવી આપણા દેશમાં, એટલે આપણે દવાઓ ચાલુ છે હજી. ભાઈઓ બહેનો, આ દવાઓથી એક દિવસ એવો આવશે કે તમારે વધુ ઉત્પાદન તો ઘેર ગયું પણ તમારું વાવેલું ઉગશે નહીં, આ નક્કી છે. જો આની આ પરિસ્થિતિ આ દેશમાં રહી તો. એટલે પૃથુ મહારાજે છાણિયું ખાતર વાપર્યું અને મહારાણી અર્ચી મહારાણીને પરિણા છે. બોલ્યો અર્ચી મહારાણી મહારાણી, એ લક્ષ્મીનો અવતાર છે. બંને જણા એ સમાજમાં પૂજા કરવા લાગ્યા. આ રાજાનો રાજ્યાભિષેક થયો અને પ્રજા બધી ભગવાનને શરણે ગઈ, પૃથુ મહારાજને શરણે. અને પૃથુ મહારાજે અન્નનું મહત્વ બતાવ્યું. કો અન્ન, ભાઈ બહેનો સાંભળો, મારે તમારે સવાર બપોરે ને સાંજે શું જોઈએ? અન્ન. ક્યાંથી આવે છે? પૃથ્વીમાંથી. કોણ પકાવે? માં, પૃથ્વી. કોઈ વ્યક્તિ એમ કે હું 5 લાખ રૂપિયા આપું, મને આખડી અહીંયાથી એમને ઘઉંના દાણા આપો, મળે? 5 કરોડ રૂપિયા આપું, ઘઉંના દાણા આપો, મને મળે? ક્યાં પાકે? જમીનમાં. કેટલા મહિના રાહ જોવી પડે? 4 મહિના, ત્યાં ઘઉં થાય. તો આવું જે અન્ન અને જેવું અન્ન એવું મન. એ ભાઈઓ બહેનો, એટલે તમે કોઈ બગાડ કરશો માનનો. પૃથુ મહારાજે પ્રજાને શીખવાડ્યું, અન્ન થકી દેહ, અન્ન થકી કાયા, અન્ન થકી શરીર. અન્ન ન હોય તો આપણું મૃત્યુ. હવે માં ખાટલે પડ્યા, હવે તો કે અનાજ મૂકી દીધું, મહિના દીધા તો કે બસ હવે તો જવાની તૈયારી. અનાજ મૂકી દીધું તો હવે અન્ન હામા પ્રાણ એવી કહેવત છે. તેથી અન્નાત ભવતી ભૂતાનિ પરજન્યાત અન્ન સંભવઃ, યજ્ઞાત ભવતિ પરજન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવઃ. હરિઃ ઓમ. અન્નમ બ્રહ્મેતિ વ્યજાનાત્.
8 વર્ષનો દીકરો થાય ને, પેલા આપણા ઋષિ કાળમાં ગુરુકુળમાં આપણા બાળકો ભણવા જતા, અને 8 વર્ષનો દીકરો થાય એટલે આપણે આંગળી પકડીને એને મૂકવા જતા મા બાપ, અને ન્યાય એમ કહેતા કે ભાઈ આ અમારો દીકરો, એનામાં જે બુદ્ધિ હોય એને ભણાવજો. પછી મા બાપ એ મૂકીને વ્યાવે અને એ દીકરો 8 વર્ષનો ભણવા બેસે, 25 વર્ષનો યુવાન થાય ત્યારે ગુરુકુળમાંથી પાછો આવતો. પણ એને ગુરુ મહારાજો આવું ભણાવતા, બેટા તમે અહીંથી ભણીને જાઓ છો ને તો સમાજમાં આ વાતો લઈ જાજો, સમાજને આ વાતો કહેજો, અન્નનું મહત્વ સમજાવજો. અન્નમ બ્રહ્મ ઇતિ વ્યજાનાત. ભાઈ અન્ન બ્રહ્મ છે, કેમ તો કે અન્ન જ પેટમાં આપણા બ્રહ્મ રસને પરિપૂર્ણ કરે છે, એના દ્વારા જ આપણું પોષણ થાય છે. તો જે બ્રહ્મ છે એને વેડફી કેમ ન ખાય, બ્રહ્મ છે એને ત્યાગ કેમ કરાય, બ્રહ્મ છે એને એઠું કેમ મુકાય. ઠાકોરજીને ધરેલી થાળી તમે જમવા બેસો છો અને યજ્ઞ શિષ્ટા કરીને જમવા બેસો છો, ભગવાનને તમે બોલાવ્યા છે તો એને જમી લીધા પછી એમાં એક દાણો અન્નનો જો તમે મૂક્યો હશે તો તે પાપ કર્યું છે. આ પાપ છે, છોડેલું અન્ન એઠું અન્ન એ પાપ છે. તેથી કદી ભાગવત કથા સાંભળ્યા પછી વાત બહુ ધ્યાનમાં રાખજો. મારા ઘરે પણ હું આવો આ વિચારું મારા ઘરે પણ રાખીશ, આવું બધાએ નક્કી કરવું જોઈએ. કાંઈ કદાચ 8 દિવસની કથામાંથી કાંઈ નક્કી ન થાય તો આ તો જરૂર નક્કી કરજો કે હું જમતી વખતે અન્નનો દાણો મારી થાળીમાં નહીં મૂકું. અને સૌને આગ્રહ કરજો જમાડવાનો, પણ હઠાગ્રહ તો કદી નહીં કરતા. તમને ખબર છે ભૂખ્યા લોકો સૂઈ જાય છે, છે ગરીબો ના કુબામાં તેલનું ટીપ દોયેલું, અને શ્રીમંતોની કબર ઉપર ઘીના દીવા બળે છે. એક જણાને વઘારવાના વાંધા અને એકની કબર ઉપર ઘીના દીવા. ઠીક છે, કોઈ અખંડ દીવો રાખતો હશે, રાખતા હશો તો એનો કોઈ વિરોધ નથી, પણ અખંડ દીવાની સાથે સાથે તમારી ભક્તિ પણ અખંડ રાખજો. તમારા ઘરે કોઈ માગણ આવે, દુખી આવે, ભિખારી આવે, જરૂરિયાતમંદ લોકો આવે તો એને આપજો પણ ખરા. હે, છે ગરીબોના કુબામાં તેલનું ટીપું દોયેલું, અને શ્રીમંતોની કબર ઉપર ઘીના દીવા થાય છે. દેવળીએ દંડાય છે ચોર મુઠ્ઠી ચારના. કેવા લોકો પકડાય, જેને ઘરમાં ન હોય ને કે હું લેતો આવું, લે જાર માટે આવ્યા હોય, બાજરા માટે આવ્યા હોય, એ ભાર્ગવી વિદ્યા છે. પૃથ્વીને દોઈ ઋષિઓએ, વાછડા થયા બૃહસ્પતિ, પાત્ર હતું એનું ઇન્દ્રિયો, અને એમાંથી જે નીકળ્યું વેદ. બોલો વેદ નારાયણ ભગવાનની. પછી પૃથ્વીને દોઈ દેવતાઓએ, એના વાછડા બિના ઇન્દ્ર, પાત્ર હતું સુવર્ણ એટલે સોનું, અને દૂધરૂપી જે સાર હતો શક્તિ. દેવોને હું જોઈ શક્તિ સેના માટે, તો કે અસુરો સામે લડવા માટે. પછી દોનારા થયા દૈત્યો, વાછડા હતા એના પ્રહલાદજી મહારાજ, એનું પાત્ર હતું લોહનું લોઢાનું, અને દૂધરૂપી જે સાર હતો તે મદિરા. મદિરા એટલે દારૂ નહીં, મદિરા એટલે અહંકાર. મદ જ્યારે વ્યાપ્ત થાય એટલે માણસને અહંકાર વ્યાપ્ત થાય. પછી દોનારા હતા ગંધર્વો, એના વાછડા હતા વિશ્વાવસુ, પાત્ર હતું કમળ, અને દોયું એનું નામ સંગીત. આ સંગીત જે તમે સાંભળો છો, ગંધર્વો સંગીત વગાડે. પછી દોનારા હતા પિતૃઓ, એના વાછડા હતા અર્યમા,
એનું પાત્ર હતું માટીનું અને જે દોયું એનું નામ કાવ્ય. આપણે કાવ્ય બનાવીએ ને, કાવ્ય બોલીએ પિતૃ દ્વારા. પછી દોનારા હતા સિદ્ધ લોકો, એનું વાછડા હતા ભગવાન કપિલ. પાત્ર હતું આકાશ, અવળું મોટું આકાશ પાત્ર, આખું મોટું જબરદસ્ત. અને એમાં જે દોયું એનું નામ સિદ્ધિઓ, અષ્ટ સિદ્ધિ અને નવ નિધિ. પછી દોનારા હતા વિદ્યાધરો, વાછડા કપિલ ભગવાન, પાત્ર આકાશ, અને જે દોયું એનું નામ ખેચરી વિદ્યા. ખેચરી ક્યાંય ભાગવતમાં કથા આવે છે ખેચરી વિદ્યાની? હા, દાઉજી મહારાજ સાતમા ગર્ભ તરીકે આવ્યા દેવકી માતાની કુખે, પણ યોગ માયાને કૃષ્ણ ભગવાને કીધું એ ખેચરી તો આને ખેંચ માના ગર્ભમાંથી. અને ક્યાં મૂક? વસુદેવજીના બીજા પત્ની જે ગોકુળમાં રહેતા હતા એનું નામ હતું રોહિણી, એના ગર્ભમાં મૂકી દે. ખેચરી વિદ્યા પ્રત્યાર્પણ. આજે વિજ્ઞાનની કક્ષાએ પોગ્યું છે, ટ્યુબ બેબીથી માંડીને બાળકને લઈને બીજામાં એમાં કરી શકું, પુરુષના પેટમાં પણ બાળકને જન્મ એને મોટું કરવું, આવા બધા વિજ્ઞાને પ્રયોગ કર્યા છે અને ચાલુ છે. જેને કહેવાય ખેચર વિદ્યા, મંત્ર દ્વારા ખેચર ખેંચ, તો આ ખેચરી વિદ્યા. પછી દોનારા તા કિમ પુરુષો, વાછડાતા મૈદાનવ, એને પાત્ર રાખ્યું આકાશનું, અને જે દૂધ રૂપી સાર દોયું એનું નામ માયા. માયા જે ભગવાનથી માનવને દૂર લઈ જાય એનું નામ માયા, અને યોગ માયા છે માનવને પ્રભુ તરફ જોડે. પછી જે દોનારા હતા યક્ષો રાક્ષસો ભૂતો વગેરે, એના વાછડા હતા રુદ્ર, એનું પાત્ર હતું ખોપરી, માણસની ખોપરી, અને જે દોયું એનું નામ લોહી, પૃથ્વી માતા પાસેથી જેને જેવી ભાવના એવું એને સ્વીકાર્યું. પછી દોનારા હતા સર્પ અને નાગ લોકો, એના વાછડા હતા તક્ષક, જે તક્ષક પરીક્ષિત મહારાજને કરડવાનો છે રવિવારને, એનું પાત્ર હતું દર. દર એટલે વણ, અને જે દોયું એનું નામ ઝેર. સર્પને તમે દૂધ પાવતો હોય તો ઝેર જ ઓકે, થોડો દૂધ ઓકે કોઈ દિવસ નહીં. દોનારા હતા પશુઓ, વાછડા હતા નંદી, પાત્ર હતું જંગલ, અને દોયું એનું નામ ઘાસ. પશુને હું જોઈ, ઘાસ જોઈ, જેને જેવું જોતું એવું ભગવાને એને દીધું. દોનારા હતા હિંસક પ્રાણીઓ, વાછડા હતા સિંહ, પાત્ર હતું ભક્ષ, અને દૂધનો સાર હતું એ માંસ. પશુ હિંસક પ્રાણીઓ શું ખાય? આવું બધું ખાય. પછી દોનારા હતા પક્ષીઓ, એના વાછડા હતા ગરુડજી, પાત્ર હતું ભક્ષ, અને એનો સાર હતો દૂધરૂપી કીડા અને ફળ. પંખી છે, અમુક પંખી કીડા પણ ખાય ને અમુક પંખી ફળ પણ ખાય. ફળાહારે જરૂર પડે તો ફળાહાર કરી લે, જરૂર પડે તો ક્યાંક કીડા ખાઈ લે. ભગવાન વાસુદેવની સાથે રહેવા વાળા ગરુડજી, એનો આહાર બદલો કોઈ દી બેનો ભાઈઓ? ભગવાન વાસુદેવ નારાયણ ગરુડ ઉપર બેહીને બધે જાય, બરોબર છે? વિષ્ણુ લોકમાં, બ્રહ્મ લોકમાં, શિવ લોકમાં, ઇન્દ્ર લોકમાં. તો જેની જે કાર છે, જેની જે વાહન છે ગરુડજી, એનો આહાર બદલો, આહાર તો એનો એરું જ છે. એ હું ખાય? સર્પ ખાય. ભગવાન એની માથે બેહે, આપણે તો મૂકી દઈએ ને માવો જો ભગવાન નજીક આવવાના હોય તો. હે, એને બદલે એનો આહાર કદી ન બદલ્યો. દોનારા હતા વનસ્પતિઓ, એના વાછડા હતા વડલા, પાત્ર હતું પોતાનામાં, અને જે દોયોનું નામ રસ. વડલામાં શું હોય? દૂધ, રસ હોય, દૂધ હોય. દોનારા હતા પર્વતો, વાછડા હતા હિમાલય, અને પાત્ર હતું શિખરો, અને જે દોયું એનું નામ ધાતુ છે. આપણને બધી ધાતુ શેમાંથી મળે? આ સોનું છે, રૂપું છે, હીરા છે, માણેક છે, લોખંડ છે, સ્લેબ ભરવો તો લોખંડ જોઈ. ક્યાંથી મળ્યું? પર્વતમાં, પહાડમાં. પથ્થર ક્યાંથી મળ્યા? રેતી ક્યાંથી મળી? સિમેન્ટ શેની થઈ? આવું બધું પથ્થરનું. પૃથુ મહારાજે અશ્વમેઘ યજ્ઞ કર્યો અને એમાં ઇન્દ્રએ ગુસ્સો કર્યો. બ્રહ્મદેવે પ્રગટ થઈ ઇન્દ્રને સમજાવ્યું,
भगवान विवेंकुंठम सारकम मध्यवता विभु यज्ञे यज्ञ पतिस्तृष्टो यज्ञ भुक्तम यज्ञ मानवाः। यज्ञ नारायण विष्णु नु प्रागट्य थयुं अने पृथु महाराज ने समझाया, हे राजा इंद्रे तमारो यज्ञ भंग कर्यो तेथी ते तमारी क्षमा मांगे छे, माटे तमे ने क्षमा आपो। अने शास्त्र मां कीधुं छे क्षमा वीरस्य भूषणम, शरीर नु आभूषण शुं क्षमा छे। पृथु महाराजे इंद्र नी साथे संधि करी अने क्षमा आपी, विष्णु भगवान ने आज्ञा स्वीकारी राजा इंद्र ने भेटी एमना प्रत्येनो द्रोह छोड़ी दीधो। भाई बहनों कुटुंबमां परिवारमां आवुं कदाच कोई प्रश्न थाय तो लांबी वार टकावी न राखो, क्रोध द्रोह छोड़ी दीधो, अने गरीब मानस प्रत्ये तो खास दया राखवी। भगवाने राजा ने वरदान आप्युं तमारी मारामां निश्चल भक्ति थशे, मारी माया ने तमे जीती शकशो। वरदान आपी पृथु महाराज नी पूजा स्वीकारी भगवान पोताना स्वधाम पधार्या। बोलिए यज्ञ नारायण भगवान अहम दंड दरो राजा प्रजानाम्यह योजिता रक्षति वृत्तिना स्वेयम् सेतु सुस्थापिता पृथक। मने मुनियोए पृथ्वीनु पालन करवा माटे नियमो छे, माटे मने प्रजा रक्षण करवाथी सर्व कामना पूर्ण थशे, आ राजानी पूर्ण फरज छे। हे आर्यो ब्राह्मणो श्रद्धा तप अने वेदाध्ययनथी विश्वरूप देखाय एवा ब्राह्मणोनी चरण रज हूँ मारा मस्तक उपर धारण करू छू, एम यज्ञनी रज लई अने पृथु महाराजे पोताना मस्तक उपर पधरावी अने स्तुति करता बोल्या, नमो विशुद्ध सत्वाय पुरुषाय महीयसे यो ब्रह्म क्षत्रमावेश्यम विवर्ति दरत्स्वतेजसा। हे प्रभु आप विशुद्ध सत्व छो, विशुद्ध तत्व छो, अनिशुद्ध आपने हूँ वारंवार वंदना करू छू। पृथु महाराजे प्रभु ने वंदना करी। भाई बहनों आप पृथु एटले कौन? पृथु एटले जीव ने सुगड बनवानी एक वृत्ति। आपड़े आ दुनिया में आया छी, आपड़े केटलू तैयार थवू, आपड़े केटलू भक्तिमय बनू, प्रभु माटे केटली मेहनत करी, आपड़े आपणे पोताने जाणवा माटे आपड़ी केटली तैयारी, आनु नाम पृथु। पृथु एक राजा अने पृथु एक मानव। पृथु राजाए अनेक यज्ञ कर्या, लोकोने दिव्य संदेशो आप्यो, अने पृथु महाराजने पांच पुत्र हता, विजिताश्व, धूम्रकेश, हरियश्व, द्रविण अने वृक। राजा वृद्ध थया एटले पोतानी पुत्री समान पृथ्वीनु रक्षण करवा माटे पोताना पुत्रोने आ काम सौंप्युं, પોતાની સ્ત્રી સહિત વનમાં ગયા અને પૃથુ મહારાજ ભગવાનનું ભજન કરતા કરતા વૈકુંઠ વાસ કર્યો। જે વ્યક્તિ પૃથુ મહારાજની આ કથા સાંભળશે એને પૃથુ પ્રત્યે ભાવ થશે, પોતા પ્રત્યે ભાવ થશે અને અન્ન પ્રત્યે ભાવ થશે। અન્નનો કદી બગાડ ન કરવો। અનુદિનમિદમ આદૈરેણ શૃણવન पृथुचरितं प्रथमं विमुक्त संगः भगवति भव सिंधु पोतपादे सत निपुणां लभते ते गतिं मनुष्यः। ए व्यक्ति ए गति ने पामशे आम कही अने पृथु चरित्र परिपूर्ण कर्यु। बोलो कृष्ण कन्हैया लाल की। पुरंजन महाराज नी कथा आवी, चौथा स्कंदना चौथा प्रकरण मा सात अध्याय नु धर्म प्रकरण, एमा यज्ञ ध्वंस मा सती बेळा, पांच अध्याय नु ध्रुव प्रकरण, एमा ध्रुवजी महाराज ने भगवाने दर्शन दीदा, सात ने पांच बार
પછી કામ પ્રકરણ એટલે 11 અધ્યાય નો એમાં પૃથુ મહારાજ ની કથા આવી 11 અધ્યાય પાંચ જ્ઞાનેન્દ્રિય પાંચ કર્મેન્દ્રિય ને 11મું મન ઈશ્વરને અર્પણ કરવું નામ પૃથુ મહારાજ ની કથા એટલે કામ પ્રકરણ કામ એટલે કામનાઓ કામ એટલે ઈચ્છાઓ આ જગતમાં આવીને જીવે જીવ માત્રે આપણે બધાએ કામના કરવી જોઈએ પણ એટલી કામના ન કરીએ કે આપણી કામના પૂર્ણ ન થાય ને આપણે દુખી થાય પછી ઈ કામનાને પરિપૂર્ણ કરવા માટે એન કેન પ્રકારણ માણસ અનેક પ્રકારના સાર્થ પણ કરે ને અનર્થ પણ કરે પછી કામના પૂર્તિ માટે માણસ અનેક પ્રકારના વ્રતો અનેક પ્રકારની કથાઓ માને ભગવાન તમે મારું આમ કરશો તો હું તમારું આમ કરી દઈશ તમે જો દીકરાઓ પરીક્ષા દેવા ગયો છે સારા માર્ક્સે પાસ થશે તો હું તમારી એક કથા કરી નાખીશ આ કામ ના કથા કેટલાની 1000 ની 2000 અને ભગવાનને હું દેવાનું છોકરાને સારા માર્ક્સ જોવો તો ખરા આપણી માગણ ભક્તિ ભગવાન પાસે ન માગીએ તો માગીએ કોના પાસે પણ ભગવાનની પાસે માગવા માટે એક લાયકાત પ્રાપ્ત કરવી પડે અને તમે લાયક બનશો એટલે કુદરત તમને એમને માપશે બાપ દીકરો ઘરે એક સાથે આવ્યા તડકામાં સાંભળવા જેવી વાત છે છોકરો કઈક 8મા ધોરણમાં આવ્યો પરસેવે રેબ જેબ 2 ગ્લાસ પાણી પી ગયો દીકરો એવો અને સામે બાપે એવો કેમ બેટા આજે બહુ પાણી પીવું પડ્યું કેમ એટલો બધો પરસેવો કે બાપુજી 7 ધોરણ સુધી તો અહીં નજીક હતું તો હું કઈ વાંધો ન આવતો પણ હવે આ વખતે 8મું છે ને એટલે મારે 2 કિલોમીટર જવું પડે છે હાલીન જાય છે કે હા બાપુજી અરે ગાંડા મને કેવું જોઈએ ને હાલે 3000 રૂપિયા કાલે સાયકલ લઈ આવો હાલીન નહીં જવા દો કેવો બાપ ભગવાન જેવો બાપ કઈ રીતે મળ્યું બાળક માગતો નથી એટલે મળ્યું એવી કક્ષા પ્રાપ્ત કરો કોઈ બાપ એવો નથી હીન દીન દુબળો નબળો કે એનો દીકરો દુખી થાય એવી ઈચ્છા રાખે કરે કોઈ નહીં આદિ પુરુષ પરમ પિતામાં તમને બધું આપવા તૈયાર છે પણ આપણી સ્વીકારવાની તાકાત કેટલી આપણી તેવડ કેટલી ઈશ્વર જ્યારે 1000 હાથે આપશે તો આપણે કેટલું લઈ શકશું અને આપણે જ્યારે એને ભૂલીને જીવન જીવવા લાગશું ત્યારે ઈશ્વર 1000 હાથે લઈ લેશે તો આપણે કેટલું રોકી શકશું 4.5 મહિના ઋષ્યમુખ પર્વત ઉપર ભગવાન રામ અને લક્ષ્મણ ને એ ચોમાહું છે એટલે વાટ જોવે છે એમાં સુગ્રીવ ભગવાનને જ ભૂલી ગયો ભગવાનને મળ્યા પછી એને જ ભૂલી ગયો અને પછી જરા રામે કીધું લક્ષ્મણ જરા વિચાર તો કરો સુગ્રીવ કેમ ભૂલી ગયો આ બધું પછી લક્ષ્મણજીએ જરા ઓર્ડર આપ્યો હનુમાનજી મહારાજને કીધું પ્રભુ ખીજાણા છે તમે આ ભૂલી ગયા આપણને ઈશ્વર સુખ આપે એનો અર્થ ભગવાનની ભક્તિ કરવા માટે સુખ આપ્યું પણ એ સુખમાં ને સુખમાં જો ભગવાનને જ ભૂલી જશું તો એને લેતા વાર નહીં લાગે મિત્રો એને પાછું લઈ લેતા વાર નહીં લાગે મારો મારા દીકરાને કોઈ પણ પ્રકારની ખામી ન હોવી જોઈએ એવો એક અત્યારનો બાપ વિચારે તો એવું જ વિચારે પરમ પિતામહ આદિનારાયણ કે હું એવું સુખ આપું કે મને ભજે પણ સુખમાં સુખમાં જો ભગવાનને ભૂલી જાય તો એ બધું લઈ લે છે દાખલો આપો નાનું બાળક હવે હાલતું થઈ ગયું છે માને ઘડિયન પોરે પાલવ પકડી લે છે છેલો પકડી લે છે માં મને લઈ લે માં મને લઈ લે વાયુ જુદા થયા છે એમાં ખેતરમાં દાડિયા છે આ બાળક કોઈ રીતે માને રોટલા ઘડવા દેતું નથી 10નો તો ટાઈમ છે 20 રોટલા ઘડીને ભાત લઈને જવાનું છે પછી હું કરે માં ખબર છે મામાએ લઈ દીધેલા બધા રમકડાનો હુંડલો બાળકની આગળ ઠલવી ઈ બાળક રમવા લાગે ઊંટ હોય ને ગાડી હોય ને ચાવી વાળા રમકડા હોય ને તબલા ને મંજીરા નામ આમ થતું હોય એમાં રમવા મારે ને તા માં રોટલા ઘડી લે શું થાય ઈ રમકડામાં બાળક માં ને ભૂલી જાય આ
આ મને તમને પત્ની રૂપી, પરિવાર રૂપી, દીકરા રૂપી, દીકરીઓ રૂપી, મામા રૂપી, કાકા રૂપી, દાદા રૂપી પરિવાર આપ્યો છે ઈશ્વરે, પણ એ ભૂલવા માટે નથી આપ્યો. જો એને ભૂલી જશું, પોતાની માને ભૂલી જશું, તો આ રમકડા તો અહીં પીડ્યા રહેવાના છે. માને ભૂલવાની નથી. સુખદેવજી મહારાજ કહે છે, રાજા પુરંજાન નામના રાજાની કથા આવી. પુર નામ દેહ, પુર નામ શરીર. આ શરીરમાં યદ રંજયતી, જે રંજન કરે, આનંદ કરે, પ્રમાદ કરે, આ આપણી કથા છે. પૃથ્વી એટલે આપણે, પુરંજન એટલે આપણે, આપણને ઉદ્દેશી અને વેદવ્યાસે બધી કથાઓ લખી છે. તમે બહેનોમાં આ વ્યવહાર બહુ હોય, જેઠાણીને કહે ને દેરાણીને સંભળાવે, એમ કહો ને આ મને સંભળાયું. ભાઈ ભાઈ એક સાથે રહેતા હોય, એમાં એક એકનો કદાચ થોડો શ્યામ કલર હોય અને ઈ ઘરે કાયમ કાળી ગાય આવતી હોય, રોટલી દેતા હોય, એ કાળી આવી, એ કાળી આવી, પણ જુદા થાય પછી એક બોલે ને એ કાળી આવી એટલે દેરાણી લાગી. મને જ કીધું, તે મને જ કીધું કે દેરાણીને અને સંભળાવે જેઠાણીને. આમ વેદવ્યાસે વાર્તાઓ કીધી છે પૃથ્વી મહારાજની, પણ સંભળાવવાની આપણે આપણને. પુર નામનો દેહમાં આનંદ કરતો પુરંજન, આ એક વિશિષ્ટ દેહની કલ્પના છે. સાંભળો, શરીર આદ્યમ ખલુ ધર્મ સાધનમ. માતાઓ ભાઈ બહેનો, આ શરીર છે ને એ ધર્મનું સાધન છે, અને એને હાંચવું, કાંઈ રોગ આવે તો તરત દવાખાને જાવ, કારણ કે આના દ્વારા બધું જ મેળવી શકો. આની વિશેષ છ વાતો લખી છે આપણા શાસ્ત્રમાં. જે વિચારી શકે છે, જે હાલી ચાલી શકે છે, જે સ્થળ પરિવર્તન કરી શકે છે, જે મેળવી શકે છે અને જે આપી શકે છે, પુણ્ય પ્રાપ્ત કરી શકે અને પુણ્ય બીજાને આપી શકે. આપણે જઈને ભાદરવા મહિનામાં પાંચમ રેવા, જે પોતે સાત્વિક થઈ શકે અને બીજાને બનાવી પણ શકે સાત્વિક, આવી છ વાતો આ માનવ દેહમાં વિશેષ પરમાત્માએ આપી છે. તેથી સૌથી મોટું શ્રેષ્ઠ આ જગતમાં માનવ કાયા, સૌથી શ્રેષ્ઠ ભગવાનને કઈ વસ્તુ વાલી? માનવ. જેની માનવ છે એનું નામ માનવ. સાંભળો, પેલી માં જનેતા એટલે જેને જન્મ દીધો, બીજી માં શિક્ષાદાતા, ત્રીજી માં ભાભી માં, ચોથી માં ફઈબા, પાંચમી માં માસીબા, છઠ્ઠી માં ગુરુપત્ની ની માં. ગુરુપત્ની ની, ગુરુની પત્ની આપણી માં થાય, ગુરુપત્ની, ગોર ગોરાણી આપણે કહીએ, ગોરાણી માં. સાતમી માં ગૌ માતા, બોલો ગૌ માતા કી. આઠમી માં પૃથ્વી માતા અને નવમી સંસ્કૃતિ માં, બોલો સંસ્કૃતિ માં. એ દેહ રૂપી નગર માં આટો મારવા આવ્યો જીવાત્મા, એને એક નગરી જોઈ, નગરીમાં નવ દરવાજા હતા, એ નવ દરવાજામાં પ્રવેશ કર્યો. એ પ્રવેશ કર્યો એટલે એને એક સ્ત્રી મળી, એ સ્ત્રીની સાથે આનંદ આનંદ થી રહેવા લાગ્યો. જ્યારે કાળ નજીક આવ્યો એટલે ખબર પડી કે મારે તો આ જગત માંથી જવાનું છે. એ સ્ત્રી, તું કોણ છે? સ્ત્રી કહેવા લાગી, હું માયા છું, માયાની લીધે આ બધું આવરણ છે. એટલે આ નવ દરવાજા વાળી આ નગરી છે. સાંભળો, નવદ્વારે પુરે દેહી નેવ કુરવન્ન કારયન. આપણા દરવાજા ગણતા જાઓ, બે આંખ્યું, બે નાક નસકોરા, એક મોઢું ખાવા માટે, બે કાન સાંભળવા માટે, સાત અને બંને આપણા મળમૂત્રના દ્વારા, આમ થઈને નવ બારણા વાળો આ દેહ નગરીમાં આપણે જીવાભાઈ રહે છે, આત્મ રામ રહે છે, પુરંજન રામ છે, પુર એવો આ શરીર છે, પુર એટલે આ દેહ એમાં રહે છે. બીજા પક્ષે આ શરીરને રથ કીધો છે. સાંભળો, રથમાં શું હોય? આપણે પાંચ ઘોડા વાળો રથ હતો પોથીયાત્રામાં આવ્યા ત્યારે ઠાકર પરિવાર, પાંચ ઘોડા એટલે પાંચ જ્ઞાનેન્દ્રિય, જેના દ્વારા જ્ઞાન થાય. કોના કોના દ્વારા જ્ઞાન થાય? બે આંખ્યું દ્વારા કેવું જ્ઞાન થાય? લાલ, લીલું, પીળું, કાળું, ધોળું, લાંબુ, ટૂંકું, ઊંચું,
शास्त्री जी कथाकार संगीतकार भाई दीकरो दादा दादी शेनु ज्ञान थाय आंख द्वारा जानकारी मळे जे सूरदास होय ने खबर न पड़े कलर केवो होय जन्मजात जे सूरदास होय एने खबर न होय के कलर केवो होय तो जेना द्वारा ज्ञान मळे एने ज्ञानेन्द्रिय केवाय एटले बे आंख एना द्वारा लीलू काळू पीळू धोळू ऊंचू नीचू आ बधी खबर पड़े आपणे पछी बे नस्क बे कान राम बोल्या कृष्ण बोल्या शिव बोल्या नारायण बोल्या हरि बोल्या भागवत बोल्या राम कथा बोल्या शिव कथा बोल्या ध्रुव नी कथा कीधी कोना द्वारा खबर पड़े कान द्वारा एटले कान द्वारा ज्ञान थाय अने जीभ द्वारा केवुं ज्ञान थाय खारू खाटू तीखू खोरू वासी छे खराब छे बहु गळ्युं छे बहु तीखू छे कोना द्वारा खबर पड़े जीभ एटले आने हुं कहेवाय पांच ज्ञानेन्द्रिय ज्ञान मळे जेना द्वारा पांच ज्ञानेन्द्रिय एटले पांच घोड़ा छे आ रथना एना बे चक्र छे सुख ने दुख आ बे चक्र छे जीवन मां आ बधुं आव्या करे भाई बहनों आ बे शब्द नो विचार करो सुख अने दुख बेनी वाय ख छे यद खादयति जे खाई जाय कोने सु एटले सारी वस्तु ने सा सुख आयु एटले समझी लो हवे मारा सारा कर्म खवाता रहेला छे सुख अने दुख दुख आवे एटले समझी लेजो मारा नबळा दिवसो हवे कपावाना छे हवे सारा दिवसो आववानी तैयारी सूर्य चंद्र उगे हाथ में सवार थाय सांज थाय बपोर थाय सुख अने दुख पछी एने धजा होय सत्व गुण रजोगुण अने तमोगुण आ रथ ने बांधवानी दोरी होय ए पंच प्राण छे अंदर ओम रिम ब्राह्मणो बोल्या जमाड़े थी बोलजो प्राणाय स्वाहा अपानाय स्वाहा व्यानाय स्वाहा उदानाय स्वाहा समानाय स्वाहा एने एक लगाम होय अने लगाम एटले मन आ शरीर ने क्या जावा देवू एनो निर्णय मन करे एनो निर्णय बुद्धि करे शरीर ने गम्मे त्यां जावा नहीं देवा नहींतर काई धार्यू नहीं भाई बहनों तमारा रूम नी अंदर कोई भाड़े रहतू होय अने ई व्यक्ति चोरी करतू होय मानो के चोरी करीने जीवन गाळतू होय तो ई व्यक्ति तमारा घर नी चोरी कदी नहीं करे केम तो के एने तमारे ने भाड़े रहेवू छे बीजे थी ली आवशे 50 गाँव थी 500 गाँव थी पण तमारा घर नी चोरी कदी नहीं करे केम तो के एने त्यां रहेवू छे पण मने तमने मळेली आ देह आ बॉडी आ शरीर एमा ईश्वरे आपेली जे इंद्रियो छे ई तो आना देह ने हेठो नाखता वार न लागे जेने दवा पीधी होय ने दवा पीधी होय जेने झेर पीधी होय एने तमे पकड़ी 10 जणा ने एने दवाखाने लई जाओ तो पकड़नार ने काई नो थाय पीनार ने जे थावानुं होय थाय पकड़नार ने काई थाय પણ આ વિષયો તો એવા છે જે ચિંતન કરીએ એની આંટીમાં આવી જાય વિષયો તો હારા હારાને આ જગતમાં પાડી દીધા છે નાખી દીધા છે આ વિષયો એવા છે જેવું તમે ચિંતન કરો એવું મન થાય તેથી મન છે એ લગામ છે મનને જવા ન દો મનને સમજાવો મનની કથા મેં તમને ઘણી ગઈકાલે કીધી હતી મન લાગશે ની માળામાં આય બેઠેલી વ્યક્તિ એક વ્યક્તિ મને બતાવે કે હું ગાયત્રી મંત્ર કે શ્રી કૃષ્ણ શરણમ બોલું છું મન લાગે એક વ્યક્તિ બતાવે તો એને વંદના કોઈનું અમારું નથી લાગતું હાથમાં ગાયત્રી મંત્ર લઈને માળા આવે ત્યાં તો મન ક્યાં ભાગી જાય કોને ખબર શું કરવાનું એને ખેંચો એને સમજાવો તોફાની બાળક હોય તો શું કરો તમે એની યારે તોફાન કરો તો હાલે પછી એને હા બાપા ભાઈ જો હમણાં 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 આવ્યો જો હમણાં લઈ આવ્યો એમ કરી એને કેટલા પ્રકારે તમે પટાવો છો ત્યારે બાળક શાંત થાય હે બસ મનને ઈ જ રીતે સમજાવવાનું છે તો આ શરીરમાં મન છે લગામ છે એનો એક સારથી છે એનું નામ છે બુદ્ધિ કોણ છે સારથી સાથ આપવાવાળો એ બુદ્ધિ છે બુદ્ધિ નિર્ણય કરે મન મનન કરે
ચિત્ત ચિંતન કરે અને બાકીનો અહંકાર કરે, એક જ વસ્તુ છે. ડોક્ટર સાહેબ ઘરે જાય એટલે એની પત્ની એમ કે મારા પતિ આવ્યા, એ કઈ ડોક્ટર આવ્યા એમ ન કે, એના એના બેનને ઘરે જાય તો બેન એમ ન કે ડોક્ટર આવ્યો, એ શું કે મારો ભાઈ આવ્યો, મારો વીરો આવ્યો. મામાને ઘરે જાય તો મારો ભાણિયો આવ્યો, કાકાને ઘરે જાય તો મારો ભત્રીજો આવ્યો, અને એના ડોક્ટર દવાખાને જાય તો સાહેબ આવ્યા, ડોક્ટર સાહેબ આવ્યા, સીધા બધા ફટફટ મંડે બેસવા. ડોક્ટર કેટલા? એક. પાત્ર જુદા જુદા, નામ જુદા જુદા. એવી જ રીતે મન ચતુષ્ટય છે, એમાં ચાર વસ્તુ છે, મન બુદ્ધિ ચિત્ત અને અહંકાર. આ મનને એક સાથ આપે છે એનું નામ સારથી, એ સારથી એનું નામ બુદ્ધિ છે. ઠાકર પરિવાર મળ્યા હશે, અનેક મીટિંગો કરી હશે, પછી એમાંથી નિર્ણય કર્યો હશે. ભાઈ કોઈએ કીધું હશે કે ભાઈ એટલે બધે દૂર કોણ આવે, કોઈએ કીધું છે તમે રાખો તો ખરા, શ્રદ્ધા તો રાખો, જવો તો ખરા, મજા આવશે. એમ એક વ્યક્તિએ પછી નિર્ણય કર્યો હોય, બધા સમૂહમાં બધાય વાત કરતા કે ભાઈ આવું તો વાહનનું હું, લોકો ક્યારે આવે ક્યારે જાય, કોઈને આવવું હોય ને માનો કે બે કલાક માટે જ આવવું હોય તો પછી સાંજે શું થાય ને કેવી રીતે પોગે, આવા બધા જે નિર્ણયો થયા હોય એમાં એક વ્યક્તિ એવી હોય, એવી બે વ્યક્તિ હોય, એવી ત્રણ વ્યક્તિ હોય, એને બીજી વ્યક્તિ સાથ આપે નહીં. યસ, આપણે બલંગ ધામ જ રાખવું છે, બીજી વાત નહીં. જે થાય આ જે નિર્ણય છે એનું નામ બુદ્ધિ, બુદ્ધિનું નામ છે સારથી. મનનો સારથી કોણ છે? બુદ્ધિ. જગદંબા ક્યાંથી આવ્યા? કનકાઈ ક્યાંથી આવ્યા? હે ચંડ અને મુંડ, એને ભગવાનની પાસે માગ્યું, બધાય બસ આવું જ માગ્યું. કાલે હિરણ્યકશ્યપુ માગશે કે મને અજર બનાવો, અમર બનાવો, કે ભાઈ અજર અમર તો કોઈ નથી. ચંડ મુંડે માગ્યું કે અજર અમર બનાવો, કે અજર અમર કોઈ નથી. તો એક કામ કરો, અમને કોઈ સ્ત્રી મારે, સ્ત્રી તો કોઈ હતી નહીં, બૈરાવ મારે, બાયુ મારે, કઈ બૈરાવ થી આપણે આદમી થોડા મરીએ. આવું એ લોકોએ ભગવાનની પાસે માગ્યું, અને પછી તો જે સમાજને એને રંજાડ્યો છે, ઓહો ભયંકર. ત્રાહી માં લોકો દેવતાઓને શરણે ગયા, બ્રહ્માને શરણે ગયા, વિષ્ણુને શરણે ગયા, શિવને શરણે ગયા, બધાય વારા ફરતી યુદ્ધમાં આવ્યા, પણ ચંડ ને મુંડ કોઈથી મરે નહી. કેમ? પછી બ્રહ્માને યાદ આવ્યું, એલા એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, આ હું તમને એક વાત કહું, આ આ આ આજે ચંડ મુંડ મરતા નથી ને, એનું કારણ મેં એને વરદાન આપી દીધું. શું? તો કે મને કોઈ સ્ત્રી મારે. આપણી માં બૈરાવ કોઈ નથી, સ્ત્રી કોણ? કઈ સ્ત્રી મારે? વિષ્ણુ ભગવાન કહેલા, બ્રહ્મા તારો તો આવો ધંધો ના આવો, આવો ગમે એને વરદાન દઈ બેઠે, પછી અમારે એની કાહટી કરવાની. ઠીક છે, બધા જ દેવતાઓ સાથે મળીને ક્યાં આવ્યા? હિમાલય કૈલાસ પર્વત. બોલીએ ભોલે બાબાની, બધા સાથે મળીને ત્યાં આવ્યા. રત્ને કલ્પિત માનસમ હિમજલે સ્નાનંત દિવ્યાંબરમ નાના રત્ન વિભૂષિતા મૃગમદાં મોદાંકિતમ ચંદનમ જાતિ ચંપક બિલ્વ પત્ર રચિતમ ધૂપમ ચ દીપમ તથા. આવા ભગવાન ભોળાનાથ, બધા જ એમની પાસે આવ્યા છે, શરણે આવ્યા છે, પ્રાર્થના કરી છે. ભાઈઓ બહેનો, એ બધાએ જે પ્રાર્થના કરી કે હવે કોઈ સ્ત્રી શક્તિ આમાંથી આપણામાંથી નિર્માણ થાય, એ બધા બેઠા છે, બધાની પ્રાર્થના છે. હું સાંજે શ્રીફળ ઠાકર પરિવાર હાથમાં લઈને એટલે કહું છું કે ભાઈઓ, આ ખાલી શ્રીફળ હાથમાં નથી લેવાનું, એની સાથે સાથે તમારે બધાએ રડતા હૃદય બોલવાનું છે. અહીં કૃષ્ણ બેઠા છે, જે કેવું અહીં ફરિયાદ કરી નાખવાની. બસ કોઈને કોઈ પ્રશ્ન હોય ભાઈઓ બહેનોને, અહીંયા આવવાનું, માથું ઉડાડવાનું, કહેવાનું, તમારું સોલ્યુશન થઈ જાય તો આ પાડવાની. પણ કયો તો ખરા,
કોઈ કહેતું જ નથી. અમારી પાસે આવે, દાદા આશીર્વાદ આપો કે અમે તો દેવું આઈ માગો. અમારી પાસે શું છે? જે આની આના થકી છે, બધું આના થકી. ભાગવતજીને માથું અડાડવાનું અને બોલવાનું. તમારા જીવનનો જે પ્રશ્ન હોય, દીકરા બાબતનો, દીકરી બાબતનો, અભ્યાસ બાબતનો, નોકરી બાબતનો, ધંધા બાબતનો, ઘર બાબતનો, મકાન ન થતો હોય, ઘડીકમાં અહીં કહેવાનું આવી સાંજે આવો ત્યારે તો ભગવાનને કહેશું. એ બધાએ એક નિર્ણય કર્યો અને એ નિર્ણયમાંથી પ્રાર્થના થઈ અને પ્રાર્થનામાંથી બુદ્ધિમાંથી એક નિર્ણય શક્તિ નિર્માણ થઈ એણે આકાશમાં લાલ સ્વરૂપ ધારણ કર્યું અને એ જ આપણી જગદંબા. બોલો જગદંબા માતની કનકેશ્વરી માતની જય. આ રથને મન લગામ છે, બુદ્ધિ સારથી છે, એની એક બેઠક છે નામ હૃદય. હૃદય કેટલા? એક. કાન બે, નાક બે, આંખ્યું બે, ફેફસા બે, કિડની બે, પગ બે, હાથ બે, બધું બે બે છે. હૃદય એક. હે ભગવાન, બે રાખ્યા તો એકાદું ખોટકા તો બીજી હાલત ને અમારું ગાડું. બે રાખ્યા તો તમને વાંધો શું હતો? ભગવાન કહે, તું તો દીકરા મને માને જ નહીં જો બે દીધા હોત તો. એક કઢવી નાખીને બીજું હકાવત. આ એક છે એમાં જ મજા છે. આઠ ફેલ એટલે ગયા દુનિયામાંથી. હૃદય બે દંડ છે, એક હર્ષ અને શોક. પાંચ પદાર્થ છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ દેહ ને આપણને આ બધી વસ્તુ છે. શબ્દ બધાને સાંભળવું બહુ ગમે. શું સાંભળવું? વેદના વિચારો સાંભળવા. જે મને પુરુષાર્થ તરફ પ્રેરણા આપે એવું સાંભળવું અને મને સત્કર્મ કરવા કરાવે એવું સાંભળવું. શબ્દ, પછી સ્પર્શ, અડવું. હાથીને અડવાનું બહુ આનંદ હોય એટલે હાથણીને એક બાજુ જાડવા સાથે બાંધે અને ખાડો મોટો કરી રાખે, પછી એના ઉપર ઘાસ નાખી દે. હાથી દોડતો દોડતો આવે, પ્રેમાંદ. હાથણીને હાથણીને સ્પર્શ કરવા આવે, અડવા આવે, પણ એને ખબર નથી ઓલો ખાડો છે, ખાડામાં પડે. મહિનોથી ભૂખ્યો રાખે, પછી આમ એ કરી અને એને કાઢી લે, પછી એને ઘણા બધા શિક્ષા આપે ને એને પટાવે. રૂપ, પતંગિયું શેમાં જાય? રૂપમાં. પણ શું થાય? બળી જાય. રૂપ, રસ, માછ, બમરો. શેનો રસ પીવા જાય? કમળનો. એક બમરો છે ને કમળ ઉપર રસ પીવા ગયો આવા ટાણે. એમાં ધીમે ધીમે સૂર્યાસ્ત થાય ને એટલે કમળ બીડાઈ જાય. એટલે ભમરો છે કમળમાં બીડાઈ ગયો. અંદર રસ ચુસ્તો ચુસ્તો વિચાર કરે છે. શું કરે છે? રાત્રિર ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાતમ. રાત્રિ વહી જશે, સારું પ્રભાત થશે, કમળ ખીલશે, એનું ઉડીને પાછો વયો જાય, ઘેરે વયો જાય એમ ભમરો વિચાર કરે. આ ભમરાની કથા નથી, આપણી છે, આત્માની. આવો વિચાર કરે છે. એવામાં એક હાથી આવ્યો તળાવમાં નાવા માટે. એને નાતા નાતા ગેલમાં ચડ્યો છે. ઓલું જે કમળ જેમાં ભમરો છે એને જ લઈ અને પગમાં છૂંદી નાખ્યું. કમળમાં, કમળની અંદર જે રહેલો ભમરો છે એ મૃત્યુ પામ્યો. રાત્રિર ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાતમ, બાસ્વાનુદેશ્યતિ અશિષ્યતિ પંકજશ્રી, ઇત્થં વિચિંતયતિ કોશગતે દ્વિરેફે, આહંત હંત નલિનિંગજહુજ્જહાર. જે બમરો આપણા ગામડા ગમે લાકડામાં બેહે તો લાકડું ભાંગી નાખવા માટે મજબૂત કરે બધાને. લાકડું તોડી નાખે, લાકડામાં ભોણ પાડે, લાકડાને હલકું કરે. અને આવો ભમરો કમળના પાંદડાને એ ધારે તો એક સેકન્ડમાં તોડી નાખે. પણ શું કીધું વિચાર્યો? હવાર થશે પછી જઈશ. એ ભાઈ, આ સંસારરૂપી માયામાં બહુ રસ લેવા રહેતો નહીં, હવાર થાય જ નહીં, કારણ કે કાળરૂપી હાથી આવશે અને આપણે કચડી નાખશે. જીવાભાઈને યમરાજા લઈ જશે. રસ, સંસારનો રસ લેવાની ના નથી, પણ રસ લેવામાં
રસ કરતા ને ભૂલી જશું એની ના છે. અને છેવટે ગંધ, માછલી ગંધ લેવા માટે દોડે તો અહીંયા કાંટો ભરાય જાય અને પેલો ખેંચી લે. પાંચ પદાર્થ અને સાત પડદા છે. રથને પડદા હોય એમાં ચામડી, માંસ, લોહી, મેદ, મજ્જા, હાડકા, વીર્ય અને લોહી, આ સાત વાત રથમાં છે. ભાઈ બહેનો, આમ કહી ભાગવતજીના ચોથા સ્કંદની અત્રે પૂર્ણાહુતિ કરી. બોલો કૃષ્ણ કનૈયા. હવે બધા સીધા બેસી જાઓ, ખુરશીનો ટેકો લીધો હોય તો લઈ લીધો, હાથ જોડી રાખજો, પ્રણામની મુદ્રા, બંને હાથ પોતાની છાતીની વચ્ચે, માથું જરા નમતું રાખવાનું અને ભાવથી કોઈની હામું જોવાનું નહીં. આ વ્યાસપીઠે આદિનારાયણ બેઠા છે કે નહીં, દર્શન થતા હોય તો પ્રયત્ન કરો. અને પોતાની જીભથી કાન દ્વારા શ્રવણ કર્યું, હવે જીભ દ્વારા જોરથી બોલો, ત્વમેવ માતા પિતા, ત્વમેવ ત્વમેવ બંધુ સસકાર્થમેવ ત્રણમ ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ આયે નવાજા મનજેવા ભૂજાત્મનાવા પ્રકૃતિ સ્વભાવા કરોમિ શુક્રાંતરસ્મે નારાયણાય તિ સમર્પયામિ. બધાય બોલો હે આદિ નારાયણ, આપના ચરણમાં ચોથા સ્કંદ રૂપી ભાવ પુષ્પ સમર્પિત કરીએ અને અમારા જીવનમાં, અમારા ઘરમાં તમને આવવાનું મન થાય એવું અમારું જીવન બનાવશું. બાકીના અધ્યાયો શ્લોકો આપને સમર્પિત. કથા સાંભળતા સાંભળતા અમારી કોઈ ભૂલ થતી હોય, કાયાથી, વાણીથી, મનથી, તો એને દૂર કરજો, અમને ક્ષમા કરજો. પાંચમા સ્કંદને વધારે ભાવથી સાંભળશું. કૃષ્ણ કનૈયા. હવે એક સરસ મજાનું આપણે કીર્તન કરીએ અને ત્યાર પછી પાંચમા સ્કંદમાં પ્રવેશ કરીએ, જેમાં બે પરમહંસોની કથા છે. Yeah.
ગીજો विठ्ठल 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 हरि ओम विठ्ठला विठ्ठल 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 हरि ओम विठ्ठला विठ्ठल विठ्ठल विठ्ठल
निगम कल्पतरो
लिंगम फलम शुक मुखात अमृत द्रव संयुतम पीबत भागवतम ए रसालयम ज्ञानान्तिमिरान्धस्य ज्ञानान् जनशलाखया तत्पदं मिलितं येन तस्मै श्री गुरवे नमः। भागवत जीनु पांचमु सोपान पांचमु पगथियु पांचमो विचार करी रिया छे। भगवान नो जमणो नितंब छे अने आ स्कंद नु नाम छे स्थान। स्थान लीला बोलो बधाय। स्थान एटले जग्या आपी। भगवान माताना गर्भमां जीवने स्थान आपे, पुष्टि आपे। स्थान मळे पछी वांधो न आवे एटले स्थान लीला। प्रिव्रतो भागवतः आत्मा राम कथं मुनेः गृहे रमन्तयन् मूलं कर्म बन्धम् पराभव। मर्यादा वालो आ स्कंद छे, चेताई राखजो। भागवत जी मां पांचमा स्कंद मां जे वातो छे ए बे परमहंसो नी छे अने आमा गद्य पण छे अने पद्य पण छे। गावा लायक श्लोको छे ने खाली बोलवानुं संस्कृत पण छे। शास्त्रकारोए पांचमा स्कंदने विद्वानोनुं भाष्य कीधुं छे। गमे एवो विद्वान पुरुष होय पण पांचमा स्कंदमांथी बारो निकली जाय एटले सांगोपांग निकली गयो कहेवाय, एने विद्वान कहेवाय। પાંચમો સ્કંદ એ ભવાટવી વર્ણન છે ભાઈ બહેનો। ભવ એટલે ભવસાગર, સંસાર સાગર, અને એમાં અટવાવું। ભવાટવી વર્ણન, જીવ સંસાર સાગરમાં આપણે બધાય અટવાયેલા છીએ, એમાંથી આપણે બહાર નીકળવાનું છે, વમળમાં છીએ। સંસાર સાગર છે એમાં પરમાત્મા જીવ તરીકે આપણને બધા મોકલે છે, પણ એવી માયા મૂકે છે કે મારું તારું પત્ની પરિવાર એ માયાને લીધે આપણે બધા એમાં ફસાઈ જાય છે। જેવી રીતે કોઈ શિકારી સસલાને જાળ નાખે અને એમાં ફસાણા પછી સસલું બહાર નીકળી શકતું નથી, એવી રીતે જીવ માત્ર આ વમળમાં વીટલાયેલો છે। ભવાટવી વર્ણન, ટુ બી, હોવું, થવું, મારે કઈક જીવનમાં થવું છે। ભવ એટલે થવું, ભવામી હું થઈશ, શું થઈશ એ નક્કી કરે જીવ પરમાત્મા। આપણે નક્કી કરવાનું કે મારે શું થવું છે આ દુનિયામાં। ભગવાન મારે તમારા થવું છે, મને તમે જોઈએ, બીજું કોઈ ન જોઈએ। જટાયુને લક્ષ્મણ અને રામ સીતાજીની શોધમાં નીકળ્યા છે ને એમ જટાયુ નામનું પંખી રામ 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 કરતું પીડ્યું છે, કારણ કે પાંખ કાપી નાખી રાવણે તલવાર મારી। લક્ષ્મણજી કહે છે, પ્રભુ
અહીંયા કોઈ રામ રામ કરે છે અને જઈને જોયે તો છેલ્લા પ્રાણ છેલ્લા શ્વાસ મરું કે હમણાં જઈશ લોહીનો ખાડો ભર્યો છે ભગવાન રામ ત્યાં બેસી ગયા ખોળામાં એનું માથું લઈ લીધું ચાંચ માથું ભાઈ કેમ આમ થયું કે પ્રભુ મારી માને લઈને રાવણ આ દિશામાં ગયો છે દક્ષિણ દિશામાં એ મેનો ઘણો પ્રતિકાર કર્યો પણ અમારું જીવન તો પંખીનું જીવન પાંખ ઉપર મારી પાંખ ઉપર એને પ્રહાર કર્યો અને મારી પાંખ કપાણી એટલે નીચે પડ્યો પણ પ્રભુ જો હું કાળા માથાનું માનવી હોત ને તો એ રાવણને અહીંથી જવા નહોતો આટલી તાકાત મારી પાસે છે પછી ભગવાને એનું માથું ખોળામાં લઈ લીધું ભાઈ જટાયુ તને હાજો કરી દઉં સાંભળજો જટાયુ એમ કહે છે કે પ્રભુ જો માણસ મરતી વખતે તમારું નામ લે તો એ તરી જાય આ સંસાર રૂપી ખાડામાં ફરીથી મારે પડવું ને ચણ ચણવા એની કરતા તમારી હાજરીમાં તમે મને તમારી ગતિ આપો મારે મુક્તિ જોઈએ છે મને તમે જોઈએ છે મને બીજું કાંઈ નથી ભગવાન બોલ્યા ને તો રામ સમર્થ હતા આમ વાત કરે એટલે હાજો થઈ જાય મારે હાજુ થવું નથી આપણે હાજા થવા માટે મથીએ શાના માટે તો કે હજી રોટલી ખાવી છે હજી રોટલા ખાવા છે હજી બાર ગામ જવું છે ઈ હાટું આપણે મથીએ હાજા જરૂર થાવ પણ પ્રભુ હજી મારી માળા બાકી રહી ગઈ હજી મારે એક મંદિર બનાવવાનું છે હજી મારે આ એક કરવાનું છે હજી મારે એક આ ફલાણું સાત્વિક મારે ભાગવત કથા કરવી છે ભગવાન તાઉથી તો મને જીવન આપો પછી ભલે કદાચ વયો જાઓ આ જગતમાં કોઈને જાવું નથી ભાઈ બહેનો એવો આ સંસાર છે સાજા થવા માટે પ્રયત્ન જરૂર કરજો પણ મારી ભક્તિ બાકી રહી જરૂર લોભ કરજો પણ ભક્તિનો લોભ પ્રભુ કાર્યનો લોભ હજી ફલાણું મેં એને કર્યું હજી ફલાણું નથી કર્યું હજી એટલી બધી એ તૈયારી મેં નથી કરી કે હું ભગવાનને જઈને કહી શકું કે જોઈ લે મારા જીવનની પાટી ભગવાન માંગ્યા જટાયુ એ તમે મને જોઈએ બસ તમારા વિનાનું કશું જોતું નથી એક પંખી માગે છે એક પંખી વિચાર તો કરો જેનો બાપ દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે આ તો ભાઈ વગરના ભેકાર કડવું લાગે કાકડા હે એવો રાજા એ સ્વર્ગમાં જાય ને તો ઇન્દ્ર અડધી ગાદી આપી દે એમ કહી જાય કે આવો દશરથ અહીંયા આવો અહીંયા આવો આવો જેનો બાપ ઈ દશરથ મહારાજ ભાઈના છોકરાઓના હાથનું પાણી પામ્યા રામ ને લક્ષ્મણ તો ક્યાં હતા જંગલમાં ભરત શત્રુઘ્ન ક્યાં હતા મામા ને ઘેર ઈ તમે તુલના કરો ભાઈ બહેનો કે પંખી ભાગ્યશાળી કે જેના રામના ખોળામાં છેલ્લી અવસ્થામાં જેના માથું હોય કે પછી એના બાપ ભાગ્યશાળી કે કમ ભાગી દશરથ કે ચાર માંથી એકે દીકરા હાજર નહીં રામ રામ કહી રામ કહી અને રામ કહી અરુ રામ અને રાજા દશરથ સિધાવી ગયા કોણ ભાગ્યશાળી કોના ભાગ્ય એ જટાયુના કે દશરથના તો મને ભગવાન તમે જોઈએ એટલે આ સંસારમાં આવ્યા છે પણ પ્રભુના થાવા માટે આવ્યા છે હવે થયા કે નહીં નક્કી આપણે કરવાનું અને ન થયા હોય તો ભાગવતજી કરશે ચોક્કસ ચિત્તથી સાંભળજો મારા મારા માટે છે કથા કોઈને માટે નથી મારા માટે મારા વ્યક્તિ જીવન માટે મારા પરિવાર માટે મારા કુટુંબ માટે અને મારા સમાજ માટે આ કથા છે મારે 8 દિવસે અહીંથી શુદ્ધોષ્મી બુદ્ધોષ્મી મારે પરિપૂર્ણ થઈને ઉભો થવું છે એક સંકલ્પ લઈને ઉભો થવું છે ભગવાન એક સંકલ્પ ની ઉભો થવું છે
मिला कौन परीक्षित अहम ब्रह्मास्मि काल ने कही दियो भले आवे मने खबर पड़ी गई अने 18मा अध्याय में अर्जुन जी बोल्या नष्टो मोह स्मृतिर्लब्ध्वा त्वत्प्रसादान्मयाच्युत स्थितोऽस्मि गत संदेह करिष्ये वचनं तव नष्टो मोह ए वासुदेव हवे मोह वियोगी મને જે લાગતું હતું ને પેલા અધ્યાયમાં કે મારા કાકા ને મારા દાદા ને મારા ભાઈઓ નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધવા મને સાચી સ્મૃતિ થઈ મને સાચું જ્ઞાન થયું કે મારું કોણ અને તારું કોણ મને સાચી ખબર પડી કે આ જગતમાં આપણું કોણ આપણા પણ વેરી હોઈ શકે અને જગતનો નિયમ છે પોતાનાથી જે અપમાન થાય ને બીજા નથી કરતા મહાપુરુષોનો અપમાન ઘરના જ કરે અને જે જે જ્ઞાતિમાં જે જે પુરુષો જન્મ્યા હોય એ જ્ઞાતિ એને ઓળખી શકી નથી સ્મૃતિ લબ્ધવા મને સાચી સ્મૃતિ થઈ કે મારું કર્મ શું મારે શું કરવાનું એ વાસુદેવ તમે કોણ છો એ હવે ખબર પડી તમે જયારે 11મા અધ્યાયમાં વિશ્વરૂપ દર્શન બતાવ્યું ને શેનાથી ત્વત પ્રસાદાન્મયાચ્યુતાઃ એ અચ્યુતાય કેશવ આ તમારી પ્રસાદીથી તમારાથી તમારા દ્વારા તમારી સમજણથી પ્રભુ જો તમે મને સમજાવ્યો ન હોત તો હું અજ્ઞાની રહેત અને તમારા કામમાં ન આવી શકે તમારી પાસે તો હજારો અર્જુન ઊભો કરવાની તેવડ છે સિકંદર જેદી વિશ્વ વિજય થઈને નીકળ્યો છે એના ગુરુ ભેગા છે અને જહાજ મંડ્યું આલક ડોલક થવાય ભયંકર એવું વાવાઝોડું આવ્યું હમણાં હુદહુ હતું એવું કે હમણાં ડૂબુક ડૂબશે અને બધા એના સૈનિકો છે એ દોડીને ગયા છે સિકંદર ની પાસે બીજી ઓળકી લઈને એમાં એને બચાવી લઈ સિકંદરે કીધું મને રેવા દો મારા ગુરુને બચાવો બધાએ બોલ્યા કેમ મહારાજ કે હું મરી જઈશ તો ચાલશે મારી જેવા તો 500 સિકંદર ઊભા કરી તેવડ મારા ગુરુમાં છે બોલો કૃષ્ણ કનૈયા ત્વત પ્રસાદાન્મયાચ્યુતઃ તમે મને ન કીધું હોત તમે મારી આરે એટલી માથાકૂટ ન કરી હોત તો મને તમે ખબર જ ન પડત નારાયણ હું તમને સમજી ન શકત સારું થયું ભલું થયું તમે અમારી સાથે એટલી માથાકૂટ કરીને તો મને તમારો પ્રસાદ મળ્યો સ્થિતોસ્મિ ગત સંદેહ હવે હું સ્થિર થયો છું મારો સંદેહ મારી શંકા મારી કુશંકાઓ નિર્મૂળ થઈ કરિષ્યે વચનમ તવ બસ હવે તમે કહો એટલે આગળ મંડું ઉલાળો બધા મારા પાંચમો સ્કંદ એટલે મર્યાદા વાળો સરસ મજાનો રાજાએ પ્રારંભમાં પ્રશ્ન કર્યો છે એ મુનિ પ્રિયવ્રત ભગવાનના ભક્ત અને જ્ઞાની હતા છતાં ઘરમાં આસક્ત કેમ થયા ભગવાનની કૃપાથી જેના ચિત્ત શાંત થયા હોય તેને ઘરમાં આસક્તિ થતી નથી કૃપા જેને ભગવાનની મળી ગઈ હોય એ ઘરમાં કદી આસક્ત થાય નહીં તો રાજા આસક્ત થયા અને છતાં તેમનો મોક્ષ થયો એ મારી બુદ્ધિમાં ઉતરતું નથી તો ઉતારો ભાઈઓ બહેનો પ્રિયવ્રત મહારાજ કોણ છે મનુ મહારાજના બે દીકરા ત્રણ દીકરી આકૃતિ ઋચિક ઋષિને પરણાવી જેને ઘરે આવ્યા યજ્ઞ નારાયણ
અને દક્ષિણા. પ્રસૂતિ એ ધર્મને પરણાવી અને દેવહૂતિ ઈ કરદમને પરણાવ્યા, એમને ઘરે આવ્યા કપિલ નારાયણ. ઉત્તાનપાદ રાજા, ઉત્તાનપાદ એટલે જેના પગ ઊંચા છે એને ઘરે કોણ આવ્યું? ધ્રુવજી મહારાજ. ઈ કથા આવી ઉત્તાનપાદ. પાદ એટલે પગ. માતાના ગર્ભમાં આપણે કેમ હતા ખબર છે? ઊંધા હતા. આપણા પગ માથે, આપણું માથું નીચે. ઉત્તાનપાદ એટલે જીવ. આપણે બધા એટલે મનુ મહારાજના ઉત્તાનપાદ નામના મોટા દીકરાની કથા આવી ગઈ. હવે આવી મનુ મહારાજના બીજા નંબરના, બે દીકરા ત્રણ દીકરી, પરિવર્ત મહારાજની કથા. બહુ વિદ્વાન, ખૂબ ભણ્યા, પણ એમને લગ્ન નહોતા કરવા. એને કીધું મારો સંસાર નથી કરવો. સુખદેવજી મહારાજ કે છે, રાજા તારો પ્રશ્ન બહુ વ્યાજબી છે, પણ જે મહાપુરુષો ભગવત ભક્તો હોય એમનો માર્ગ વિઘ્ન વાળો હોય તો પણ ભગવાનની કથારૂપી કલ્યાણ, એમનું કથા કલ્યાણ કરે. વિઘ્નરૂપી માર્ગ હોય છતાં પ્રિયવ્રત ભગવત ભક્ત હતા, તેમણે નારદજી પાસેથી આત્મજ્ઞાન મેળવ્યું અને રાજ્ય સત્તા પ્રત્યે તેમણે ઉપેક્ષા વૃત્તિ સેવી કે મારે આ કઈ કરવું નથી. બ્રહ્માજી ત્યારે આવ્યા, પ્રિયવ્રતને સમજાવ્યા, દીકરા પરમાત્માની આજ્ઞા બધાએ પાળવી પડે એટલે લગ્ન બધાએ કરવા. કોઈ જન્મદાત સંન્યાસી હોય રામેશ્વરાનંદ જેવા એ જુદી વાત છે, મુક્તિ ચૈતન્ય જેવા એ જુદી વાત છે, બૃહસ્પતિનાથ જેવા એ જુદી વાત છે, જન્મજાત સંન્યાસી. બાકી બધાએ જેની વૃત્તિ સ્થિર ન હોય અથવા વૃત્તિ સ્થિર કરવા માટે લગ્ન સંસ્થામાં બધાએ જોડાઈ જવા. ઘણા મઠાધિપતિઓ કહેવાતા સંન્યાસીઓ પણ આજે સંસારી છે અને ઘણાય સંસારીઓ પણ આજે સંન્યાસી છે. સંસારીઓ પણ સંન્યાસી, સાંભળજો શબ્દોને. યાજ્ઞવલ્કને બે પત્ની હતી છતાં સંન્યાસી કહેવાના છે આ દેશના. સંન્યાસની વ્યાખ્યા આપી ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં, કામ્ય કર્મનો ન્યાસ એટલે સંન્યાસ. સંન્યાસ એટલે માત્ર ભગવા કપડા નથી, એ કપડાની સાથે મનની વૃત્તિ જો જોડાય નહીં તો ભગવા કપડા એકલા કઈ કામ કરતા નથી. સંન્યાસીની સાથે એવી વૃત્તિ જોઈ. પછી એટલે કામ્ય કર્મ એટલે ઈચ્છિત કર્મ. કામ્ય એટલે ઈચ્છિત, કામ્ય એટલે સાંસારિક. જે વ્યક્તિ સાંસારિક ઈચ્છાઓ ને હવે ધીમે ધીમે ઓછી કરે એને સંન્યાસી કહેવાય. હવે દીકરાને જવા દો, દીકરાની વહુને જવા દો. તમે બહુ લગ્ન કર્યા, બહુ જાનું કરી, બહુ ખાધું, બહુ આણા પરિયાણામાં ગયા, બહુ ક્રિયાઓમાં ગયા, બહુ સભાઓમાં ગયા, શાંત શોક સભાઓમાં ગયા, હવે દીકરાને જવા દો. કામ્ય કર્મ જેટલા ઓછા કરશો એટલી ચિત્તની વૃત્તિ ઈશ્વર તરફ. ભાઈઓ બહેનો, યુવાનીમાં સોળ આની કીધી ને, આપણામાં સોળ આનાનો રૂપિયો કહેવાય. સોળ આની યુવાનીમાં, ચૌદ આની સ્વાર્થ માટે, બે આની ભગવાન માટે. યુવાનીમાં કમાઓ, લેબ કરો, અઠ્યાવી દી તારા, બે દી મારા એટલે એકાદશી આપી. પણ જયારે તમે હવે અવસ્થા થઈ છે, તમે હવે 51 વેટ્યા છો, 55 વેટ્યા છો, એટલે ઈ ગણિત ઊંધું કરી દો. 14 આની ભગવાન માટે ને 2 આની સ્વાર્થ માટે એનું નામ સંન્યાસી. બોલો કૃષ્ણ કનૈયા. 14 આની જો ઈશ્વર સ્મરણ માટે કોઈ વિતાવતું હશે તો એ વ્યક્તિ સંન્યાસી છે. ઈચ્છિત કર્મોને હવે ધીમે ધીમે ઓછા. એટલે પ્રિયવ્રત મહાજાને સમજાવ્યું, ભાઈ આપણને જે જન્મ આપે છે એ જ આપણા કર્મો નિર્માણ કરે, એમાં આપણે કાંઈ ફેરફાર કરી શકતા નથી.
આપણું ધૈર્ય થાય છે નહીં. દેહ સંબંધમાં આપણે પરતંત્ર છીએ. કોણ કે છે? સુખદેવજી. દેહ સંબંધમાં, શરીર સંબંધમાં આપણે પરતંત્ર છીએ. તમારા શરીરમાં સુગર કેટલું તમે નક્કી કરી શકો? નહીં. બીપી કેટલું કોણ નક્કી કરે? નારાયણ. લોહીની, આજે ધમની કેટલી હાલવી જોઈએ નક્કી કોણ કરે? આ ફેફસાઓ જે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરે છે, આ હવામાંથી કયો પ્રાણવાયુ અંદર લેવો એ તમે નક્કી કરો. એક નક્કી જોઈ કે ભાઈ આમાં પ્રાણવાયુ જ લેજો, નહીતર મરી જાઓ કાલ હવારમાં. અચ્છા, તો આપણને ખબર પડે પ્રાણવાયુ ક્યાં છે? એ પ્રભુ તમે અમારા માટે પ્રાણવાયુ આ હવામાં રાખ્યો છે. કેટલા વાયુ છે હવામાં? વૈજ્ઞાનિક જે વિજ્ઞાન ભણતા એને પૂછો કેટલા પ્રકારના વાયુ હવામાં છે હવામાં અત્યારે. પણ એમાંથી મારા નાકમાં માત્ર પ્રાણવાયુ જ જાય. આ ગળણી મૂકી કોણે? કેવી ગળણી છે! એક એક રમૂજ જેવું કહું, પંચામૃત દૂધ, દહીં, ઘી, માખણ, ઓઇલ, ક્રૂડ, કેરોસીન, પેટ્રોલ, છાણ, આવું બધું તત્વ ભેગા કરો એક તગારામાં, અને પછી એક વૈજ્ઞાનિકને કહો કે આમાંથી આ બધું જુદું પાડી દે. થાય? લેબોરેટરી છે તોય થાય? હે ભાઈ બહેનો, મંગળ ઉપર યાન મોકલ્યું તો પછી એક લોહીની ફેક્ટરી કયો ની સરકારની બનાવી નાખે? આ બ્લડ ડોનેટ કરવાની જરૂર નથી, જાઓ મળી જાય ફટનારાને. કરોડની, પાંચ પાંચ કરોડની ગાડીઓ બજારમાં આવી છે, એના સ્પેર પાર્ટ્સ મળે છે, એની દુકાન છે, પણ માણસના સ્પેર પાર્ટ મળતા નથી. હવે તમારા બાપાની ડોક વહી ગઈ છે, એક નવી લેવો નાખી દી. ડોક્ટર એમ કહે, ક્યાં મળે? કે ફેફસા વહી ગયા, લાવો નાખી દી. મળે? કે કિડની વહી ગઈ, કિડની ફેલ્યુઅરના પ્રશ્ન છે આજના વર્લ્ડમાં, તમારે એના માટે વેઇટિંગ લિસ્ટમાં રહેવું પડે, કિડની મળતી નથી ક્યાંય. એક માણસ એમ કહેતો હતો કે મારી પાસે કાંઈ નથી, રડતો તો બિચારો હું કરું. એટલે બીજા માણસે કીધું, એક કામ કર ભાઈ, તારે કિડની કાપી દે, એક કઢવી દે, 5 લાખ રૂપિયા આપ. તારી બે કિડની કાઢી દે, 10 લાખ રૂપિયા આપું. તારી બે આંખ આપી દે, 20 લાખ રૂપિયા આપું. તો આ માનવ બોડી કેટલા રૂપિયા દે? એને જેવા તેવા માવા ખાય, જેવા તેવા ચૂના ખાય, ને હોજરીને બાળી દેતા નહીં મિત્રો. અને પછી જયારે આ બધું સમાપ્ત થઈ જાય ને, પછી હાજુ થવું બહુ કઠણ છે. પછી હાજુ ન થવાય, પછી વલખા મારે માણસ. એટલે શરીર, અચ્છા આ શરીર છે, એનાથી આપણે પરતંત્ર છીએ. અને એક એનો મેં એકમેવ દાખલો અહીંયા હું તમને સભામાં કહી દઉં કે પોતાની આંખ પટપટથી બંધ કરે તો શરીર તમારું. પ્રહલાદજી મહારાજે એના પ્રધાનો દ્વારા એના પિતાને ઈ કહી રહ્યું કે મારા પિતાજીને કહો કે મારા પિતાજી એમ કહે છે કે હું ભગવાન છું, તો એની પોતાની આંખ પટપટથી બંધ કરી દે. પહેલી વાત છે, એટલે હું એના પગમાં પડી જવા આગળ. થાય? મારા પિતાજી જો પોતાને ભગવાન માનતા હોય તો મારા પિતાજીને હું એમ કહું કે તમારી હાથની નાડી બંધ કરજો 5 મિનિટ. શક્ય છે? નથી. મારા પિતાજીને હું એમ કહું કે તમારી આંખ કોરી કરજો 5 મિનિટ. શક્ય નથી. અચ્છા, મારા પિતાજી જો ભગવાન હોય તો આવતીકાલે સૂર્ય ઉદય 7 વાગે છે, એને મોડો ઉગાડે ને કા વેલો ઉગાડે, એટલે હું એના પગમાં પડી જાઉં. ઉગે વેલો મોડો? મારા પિતાજી ભગવાન હોય તો એને કયો કે આગળી વરસાદ જોઈએ છે મારે હમણાં, અને જો એ વરસાદ પાડી દે હમણાં ઋષભદેવજીની જેમ, તો હું એના પગમાં પડી જાઉં. આવું સહેલું તત્વજ્ઞાન પ્રહલાદજી મહારાજે સમાજને પીરસ્યું, અને સમાજમાં દેવી પ્રાણ ભૂક્યો એટલે નરસિંહ અવતાર. નર તો હતા બધાય, પણ એમાં સિંહ વૃત્તિ નહોતી. ઘરમાં એરું નીકળ્યો ને, એટલે બેન બોલ્યા ની પત્ની કે સાંભળ્યું કે શું છે? કે આપણા ઘરમાં એરું નીકળ્યો. એટલે પુરુષ બોલ્યો, લે હું બીજા આદમીને બોલાવતો આવું.
એટલે એની પત્ની કે તમે આદમી નથી, તો કે એરું પકડે બીજા. વૃત્તિ નહોતી, લાચાર લબાડ દીનહીન, મારાથી કઈ થાય નહીં. બ્રહ્માજી સમજાવે છે, બેટા આ શરીર આપણું નથી, આપણે શરીર થી પરાધીન છીએ. શુગર એટલી જ હોવી જોઈએ, આ તો આપણે વિજ્ઞાને હમણાં સંશોધન કર્યું, પણ આવી એટલી શુગર થી માણસ રેડી રેડીને એટલાથી નબળો પડે એવું કરનાર કોણ? તો કે આદિ નારાયણ છે એ રાજા. તો ગુણ કર્મ ના સંયોગ થી ઈશ્વર આપણને જે સુખ દુપા આપે એ માણસે ભોગવવા જોઈએ. જીવન મુક્ત હોય તેને પણ પોતાના પ્રારબ્ધ કર્મ બાકી હોય તો શરીર ધારણ કરવું પડે છે. કોને શરીર ધારણ કરવું પડ્યું? જનક વિદેહી, એ જીવન મુક્ત હતા. ભાઈ બહેનો, મુક્તિની એક વાત તમને કહું, મગજમાં રહી જાય એવી, હાવ હેલી છે. વાસનાની હાજરી નામ જીવન. કોઈ લખતા હોય તો લખજો, બે ના લખતા હતા. વાસનાની હાજરી નામ જીવન, અને વાસનાની ગેરહાજરી એનું નામ જ મુક્તિ છે. બોલો કૃષ્ણ કનૈયા. વાસનાની આપણા જીવનમાં ગેરહાજરી, સંતોના જીવનમાં પછી વાસનાની ગેરહાજરી થઈ જાય, પ્રિયવ્રતના જીવનમાં વાસનાની ગેરહાજરી થઈ જાય, એનું જ નામ મુક્તિ છે. મુક્તિ મોક્ષ એવું કોઈ બોક્સ નથી કે એમાં ગયા અને પટનારા બહાર નીકળી ગયા. મુક્તિ તો માણસ જીવતા જીવતા પણ મેળવી શકે છે. હજી એક ગણિત કહું, કોઈ લખતા હોય તો લખજો. જીવનમાં બધું કરી લીધું, બધું એમાં સત્તા આવી ગઈ, અને હજી કદાચ ઈશ્વર 5 કે 10 વર્ષ જીવાડે, એનું નામ મુક્તિ છે. જીવનમાં બધું કરી લીધું, દીકરા દીકરી પરણાવી લીધા, આણા પરિયાણા, ભાગવત કથા જીવનમાં હતી, એક મંદિર હાથે બધું કરી લીધું, અને હજી 5 વર્ષની કે 10 વર્ષની આયુષ્ય હોય, 1 વર્ષની પણ, એનું નામ મુક્તિ છે. અને જીવનમાં હજી કરવાનું બાકી છે, અને જો કાળદેવ આવી જાય એનું નામ મોત છે. હજી ફલાણું એ 5 વર્ષ બેઠા હોત તો છોકરાના મોઢા જોતા જાત, લગ્ન કરાતા જાત, આમ છે તેમ છે, પછી આપણે ખરખરામાં આવું દુઃખ કહીએ. 5 વર્ષ બેઠા તો હજી હતી 10 વીઘા એ વેચાવતા જાત, એવું ન થાય. તો રાજા જીવન મુક્ત પછી દેહાભિમાન થી મુક્ત થઈ જે કર્મ કરે એમાં વાસના રાખતો નથી, એ કોઈ દિવસ આ ગ્રસ્થ આશ્રમમાં બંધાતો નથી. માટે લગ્ન કરી લે. રામદેવ પરણાવે, તમે પરણો ભાટી અરજી જો. રામાપીર અરજી ભાટીને પરણવું નહોતું, દાદા ખાતર ને પરણવું નહોતું, આ પ્રિયવ્રત ને પરણવું નથી. આમળો આનંદ કરીએ. પરણાવે એ તમને હિંદુઓ પીર પરણાવે, પરણી લો વાઠી અરજી, પરણી લો વાઠી અરજી. આરે કળયુગમાં એ જ કુવારા રેવાજો, આરે કળયુગમાં અમને કુવારા રેવાજો. રામને પરણાવે તમને હિંદુઓ પીર પરણાવે, તમને ભાલા વાળો પરણાવે રે. બાકી બધા બેસજો. આવે તો ગિરજી કપડારે માગે, ભૂગે આવે તો ગિરજી કપડારે માગે. તારો વાણીરો થઈને આવું ભાઠી હરજી, તારો વાણીરો થઈને આવું ભાઠી હરજી. રામદેવ પરણાવે તમને હિ
बिन परनावे परणी जो वाटी हरनी परणी जो वाटी आरे कलयुग मा इज कुमारा देवा રામાપીર કૃષ્ણનો અવતાર પણું નહોતું ભાઈ લગ્ન તો કરવા પડે ભગવાને શું કર્યું ખબર છે સુભદ્રા હરણ કરાવ્યું પોતાની બેનનું હરણ કોની સાથે અર્જુનજી સાથે અબજો રૂપિયાનો દાયજો દીધો છે કારણ કે એમને ના દેવાય બેન દીકરીને પછી વાંધો શ્રીજી મહારાજે દાદા ખાચરને પરણાવ્યા ક્યાં નાગેશ્રી ની બાજુમાં ભટવદર મારે પરણવું નથી તો તમે આવો તો થાય પ્રભુ જો તમે જાન માયાવો પાસે બેસીને મુજને પરણાવો તો હું પરણો અને શ્રીજી મહારાજ બોલ્યા અરજુનાનો રથ હાક્યો જેમાં તેમ તમારો
રથ હાકેશય અને ખરેખર શ્રીજી મહારાજે ભગવાન સ્વામિનારાયણે ગઢડાથી પોતે હાથમાં રાસ લઈ બળદની અને ભટ વધરા માટે રાજા પરણું તો બધાએ પડે સાંભળ જે વ્યક્તિ જીવન મુક્ત થઈ આ સંસારમાં કર્તાપણાની વાસના રાખતો નથી શબ્દો સાંભળજો જે વ્યક્તિ સંસારમાં રહીને કર્તાપણાની વાસના રાખતો નથી કમલ પત્રવત રે એને કદી ગ્રસ્થાશ્રમ નડતો નથી માટે તું રાજ્યાતિકા રહી ઈશ્વરને આપેલા ભોગો ભોગવ અને પછી આત્મ સ્વરૂપમાં સ્થિર થાજે ઘણા સાધુડા કહેવાતા સાધુડા પછી જે આવા ધંધા કરે છે એનું કારણ કે આ ઈશ્વરે આપેલી વૃત્તિ છે એને તમારે એના ભોગ દેવા જ પડે હારા હારાનું ન આલે આ દુનિયામાં પછી ઢોંગ કરે લોકોને છેતરે સંન્યાસીના વેશ કરે એટલે પછી આપણે પેપરમાં વાંચીએથી ખબર પડે કે અહીંયા જે લખ્યું એ સાચું છે ભાઈ તો ભાઈ પરણી લીધો તો હું કેમ તમે આ ધંધા કરો છો પ્રિવ્રત મહારાજે આજ્ઞા મળતાની સાથે બ્રહ્માના સમજાવવાથી કોણ બ્રહ્મા ભાઈઓ બહેનો આપણા શાસ્ત્રમાં ત્રણ શબ્દ છે સાંભળો બ્રહ્મ ઈશ્વર અને ભગવાન બ્રહ્મ કોણ ઈશ્વર કોણ અને ભગવાન કોણ દરેકની વ્યાખ્યા જુદી છે બ્રહ્મ છે એ નિર્ગુણ નિરાકાર છે નિર્ગુણ અને નિરાકાર આ નિર્ગુણ નિરાકાર ચૈતન્ય આ નિર્ગુણ નિરાકાર ચૈતન્ય તત્વ જ્યારે માયાવિષ્ટ બને માયાને ધારણ કરે માયાનું આવરણ કરે ત્યારે ત્રણ ગુણોનો સ્વીકાર કરે આ બ્રહ્મ છે એ ત્રણ ગુણોનો સ્વીકાર કરે ત્યારે એને કહેવાય ઈશ્વર ઈશ્વર ભગવાન અને આ ઈશ્વર જુદા જુદા ત્રણ સ્વરૂપ લે ત્યારે એને કહેવાય ભગવાન આવા બ્રહ્માના કહેવાથી પ્રિવ્રત મહારાજાએ સંસાર કર્યો પ્રિવ્રતો ભાગવત આત્મા રામ કથમ મુને ગૃહે રમંતયન મૂલમ કર્મ બંધમ પરાભવમ ભાઈ બહેનો સંસારી રહેવું કે સંન્યાસી તો મનની વૃત્તિ છે યેનેવલ આલિંગતા કાંતા તેનેવલ આલિંગતા સુતા સાંભળો જે હાથથી પત્નીને બથ ભરીએ છીએ એ જ હાથથી દીકરીને બથ ભરીએ છીએ કે બીજા હાથ હોય સાસરે જતી દીકરીને બાપા બથમાં લઈ વાર તહેવારો એ રૂપ સારા એ દિવસો હોય દીકરી પગે લાગે કે બાપ બથમાં લઈ લે ચુમ્યું મંડે લેવા અને એ જ સ્થિતિ પત્ની પાસે હોય તો ફેર ક્યાં છે આ હેડ ઓફિસમાં ફેર આવે અહીંયા સ્ક્રૂ ફરી જાય કે આ પત્ની ને આ દીકરી બીજા છે કે નહીં છે બીજું શરીર છે કે નહીં યે તેનેવ આલિંગતા કાંતા તેનેવ આલિંગતા સુતા જે આલિંગન પત્નીને આપીએ છીએ એ જ આલિંગન દીકરીને આપીએ છીએ પણ મન અહીં બદલી જાય સંન્યાસી હતા બે આમ નદીને કાંઠેથી આલ્યા આવે છે એમાં એક માં બળતણ વીણવા ગઈ છે લાકડા બાળવા માટે એને ભેગો એનો 5 વર્ષનો નાનો બાળક છે ધ્રુવ જેવો વડલાનું ઝાડ હતું માં કે છે બેટા તું અહીં બેસ ને તો એ સામે કાંઠે થોડા વધારે લાકડા પીડ્યા છે હું જલ્દી લઈ લઉં ભારો થઈ જાય તો ઘેર વ્યા જાય ટાણે હવે પ્રશ્ન એવો થયો કે માં ઓલે કાંઠે ગઈ અને નદીમાં પાણી વધી ગયું કોઈ રીતે ઓલે કાંઠે જવા એમ નથી અહીંયા માં રોવે સામે કાંઠે દીકરો રોવે માં મને લઈ જા મને લઈ જા પાણી વધી ગયું જો પડે તો તણાઈ જાય દીકરાનું શું થાય
ત્યાં બે સંન્યાસી આવ્યા જે સંપૂર્ણ વેદ વેદાંગ ભણેલા હતા, ગુરુના આશ્રમમાં બ્રહ્મચારીના બધા નિયમો જેને ભણેલા હતા. આ સ્ત્રી છે, અહીં ચિત રાખજો, એ વિનવે છે, બાપુ સાધુ મને જરા હામે કાંઠે મૂકો ને, મારો દીકરો એ રડે છે. એમાં એક સંન્યાસી ભાવુક હતો ને બીજો હતો તર્કવાળો હતો. એને કીધું, બેન જય શ્રી કૃષ્ણ, અમારા અભ્યાસમાં મોઢું જોવાની ના છે બૈરાવની, અમને, અમે બ્રહ્મચારી છીએ. અરે બાપુ, પણ તમારે ક્યાં મારો હાથ પકડવો, મારે તમારો હાથ પકડવો છે મારા દીકરા માટે, અને હું તમને વિનું છું કે મને હામે કાંઠે લઈ જાઓ, એ મારો દીકરો રડે છે. ત્યાં ભાવુક હતો, એને કીધું, ભાઈ એવું ન હોય, આપણે મા દીકરાનું મિલન કરાવીએ. અરે તું તો આપણા આશ્રમ ધર્મને ભ્રષ્ટ કરવા ઉભો થયો છે, પર સ્ત્રીની હામું જોવું પાપ છે, એનું બાવડું પકડો તો શું થાય. ત્યારે ભાવુક હતો, એને કીધું કે જે થવું એ થાય બેન, હાલ. એને બાવડું પકડ્યું, સામે કાંઠે લઈ ગયા, મા દીકરાનું મિલન થયું, મા દીકરો રાજી થયા, બાપુ તમારું ભલું થજો. બે સંન્યાસી નીકળી ગયા, 8 કિલોમીટર ગયા, પણ આ જે ઓલો તર્કવાળો હતો ને એને વાત ચાલુ જ રાખી, તે તો આમ કરી નાખ્યું, તે તો આપણો આશ્રમ ધર્મ લજવો, તે તો આપણા ગુરુનું નામ ખરાબ કર્યું, આમ ને તેમ. ત્યારે ઓલો ભાવુક હતો, એ બોલ્યો કે મેં તો એ દીકરીને ખાલી આ કાંઠેથી ઓલે કાંઠે લઈ ગયો, મનમાંથી મૂકી દીધી, તે હજી ચાલુ રાખી 10 કિલોમીટર ગયા. એ મનની વાત છે મિત્રો, આ મનને સમજાવવા માટે બધી વાતો છે. એટલે મન સંન્યાસી તો સંસારી ભી સંન્યાસી હો સકતા હૈ, લેકિન અગર મન સંસારી તો સંન્યાસી ભી સંસારી હો સકતા હૈ. જો આમ ગોટો છે, આમ ધ્યાન રાખજો, આવો ગીતામાં બધું લખ્યું છે, ગોટો છે આ બધું, કયું સાચું સમજવું, મનની સ્થિતિ. તેથી પરિવર્ત મહારાજે બ્રહ્માના સમજાવવાથી ગ્રસ્તાસન સ્વીકાર કર્યો. લાકડાના લાડવા છે, બધાએ ખાવા પડે, ખાઈએ પસ્તાય ને ન ખાય એ પણ પસ્તાતા. એટલે દસ પુત્રો થયા પરિવર્તને, ઉત્તમ રીતે રાજ્ય કર્યું, કરોડો વર્ષ સુધી રાજ્ય કર્યું એવું લખ્યું છે. પ્રિયતના વિચારના પરિવર્તની વ્યવસ્થાને લોકોએ કરોડો કરોડો વર્ષ સુધી સ્વીકારી એવો એનો અર્થ થાય. આજની સરકાર જે નક્કી કરે, પાછી સરકાર આવી બધું હેઠું નાખે, એ કે નહીં બધું ખોટું છે, આ લોકોએ આમ કર્યું તેમ કર્યું, એટલે આજના નિયમ કાલે નિયમ કર્યો એ 5 વર્ષ પછી તૂટી જાય. ત્યારે આ લોકો જે નિયમ કરતા વર્ષોના વર્ષો સુધી ચાલતું. ત્યારે પરિવર્તે વિચાર કર્યો કે રાત્રિને હું દૂર કરીશ અને બધે અજવાળા કરીશ. રથ લઈને દોડ્યા અને એવો કર્મયોગ કર્યો કે જે રથના પૈડાના ચીલા પીડાય 7 સમુદ્ર થયા એવી કથા છે. એવો પ્રયત્ન કર્યો પ્રભુ માટે. હવે સાંભળો, પ્રિયવ્રત, કોઈ પોતાના દીકરાનું નામ આજે રાખ્યું પ્રિયવ્રત. વ્રતોથી પ્રિય થનાર એટલે પ્રિયવ્રત, વ્રત લીધું અને જગતને લેવરાયું એટલે પ્રિયવ્રત. અમારે બહેનો ઘણી બોલે જય શ્રી કૃષ્ણ, આપણે કહીએ જય શ્રી કૃષ્ણ, પછી 4ની રકાબી લે. વ્રત લઉં અને બીજાને લેવરાવું. ભાઈઓ બહેનો, પ્રભુને ઓળખવા માટે વ્રત લીધું અને લેવરાયું, આનું નામ પ્રિયવ્રત. વ્રત એટલે સ્વીકૃત બંધન, પોતાની હાથે લીધેલું, કોઈની ગતાનુગતુક નહીં, કોઈનું લાદેલું નહીં, કોઈનું જોઈને નહીં, કોઈની કોપી નહીં, કોઈની નકલ નહીં, હું મારી રીતે કરીશ. ઠાકર પરિવારે નક્કી કર્યું કે અમે કોઈની કોપી કરીને કથા નહીં કરી, અમારે તો કંઈક વિશેષ આમાં એડ કરવું છે, ઉમેરવું છે. બધાની ફલાણે આમ કર્યું એટલે અમે નહીં, અમારે કંઈક નવીન કરવું છે. અમારા બાળકોમાં સ્તોત્ર આવે, સંસ્કાર આવે, અમારા યુવાનોમાં એ વૃત્તિ આવે, અમારી બહેનો દીકરીઓ વવારુમાં આ વાત આવે, અમારા કુટુંબ પરિવારમાં એકતા થાય. ગતાનુગતિક નહીં, કાંઈક નવું કરવું છે અમારે. આમ વ્રત એટલે સ્વીકૃત બંધન,
પ્રકૃતિને બંધન છે ભાઈઓ બહેનો, આ ઝાડવા દેખાય છે બંધન છે, પૃથ્વીનું બંધન છે, એટલે ફળે ફૂલે ફાલે ને એને ફળ આવે. નદીને કિનારાનું બંધન છે. તમને ખબર છે નર્મદાનું પાણી કેટલે પહોંચ્યું ગુજરાતમાં? બંધન આવ્યું તો નદી ક્યાં ગઈ? ઠેઠ કચ્છ કાઠિયાવાડ સુધી પહોંચી ગયો. નર્મદા નમામી દેવી નર્મદે, નર્મદે અમને સર્વદે, બધું આપો અમને. નર્મદા નદી ક્યારે? તો કે બંધાણી, એને બંધન કર્યું તો એનું પાણી સુજલામ સુફલામ સસ્ય શામલામ મીંડું કાઠિયાવાડ ને લીલું છમ કરવા. વ્રત એટલે સ્વીકૃત બંધન. વીણાનું આજે તાર આવે, વીણાના તાર, એમાંથી જે ઝંકાર નીકળે, એમાંથી જે સંગીત નીકળે, કેમ? તો કે બે બાજુ ખૂંટા ને એ તાર બંધાયેલો છે, એટલો ટાઈટ નથી કે તૂટી જાય. તારને અતિ ટાઈટ કરો તો તૂટી જાય, અને ઢીલો રાખો તો ગમ ગમ થાય, એમાંથી સંગીત ન નીકળે. સપ્રમાણ બંધન હોય. પુષ્પનું ડાળી સાથે બંધન એટલે ફૂલ ખીલ્યું. વ્રતિના જીવનમાં નિરાશા ન હોય, વ્રતિના જીવનમાં આશા હોય. જીજાબાઈને વ્રત હતું એવો દીકરો સમાજને આપું કે હિન્દુ ધર્મ બચે, અને આપ્યું. વ્રત થી જ જીવનમાં વટ આવે, અને વટ હોય જ મૂછે હાથ દઈએ. સાંભળો, રવીન્દ્રનાથ ટાગોર, રવીન્દ્રનાથ, એમને જીવનમાં વ્રત હતું સૂર્ય ઉદય થાય એ પેલા પથારીમાં કોઈ પણ સંજોગોમાં ઊભું થઈ જવાનું, બેઠું થઈ જવાનું. કાગડા ને ચકલા ને મોરલા ને બપૈયા મંડે બોલવા, એ માનવ ઉભો થાય, એ માણા ઉભો થાય. તમે કદાચ મુંબઈ લેવલે રહેતા હોય ને બધા રહ્યો છો, અને કદાચ મોડા ઉઠતા હોય ને મોડા ઉઠો તો એની કઈ ના નથી, હો આ હકીકત કહું છું. પણ જયારે ઉઠો ત્યારે સમયસર તો ઉઠો, ઈશ્વરનું સ્મરણ કરીને ઉઠો. રવીન્દ્રનાથ ટાગોરના જીવનમાં વ્રત હતું સૂર્ય ઉદય થાય પેલા ઉઠી જાઉં, અને છેલ્લે છેલ્લે એને અહીંયા પેટનું કઈક ઓપરેશન આવ્યું, એના 14 ટાંકા આવ્યા. પથારીમાં સૂતા છે, હોસ્પિટલ છે મોટી જબરદસ્ત, અને એમાં હવાર સૂર્ય ઉદય થાય તા તો એ બેઠા થઈ ગયા, અને નર્સ દોડી, અરે બાપજી તમે હુઈ જાઓ. પન્યુ બાંધી દીધું પોતાનું આમ હાથે, આ ટાંકા તૂટી ન જાય. એને કીધું બેન મારે વ્રત છે. અરે બાપજી તમારે વ્રત હોય પછી પાળજો. ડોક્ટરને બોલાવ્યા, મોટા મોટા ડોક્ટરો આવ્યા, અરે બાપજી તમારી આજે ભારતને જરૂર છે, મારા બાપ હોઈ જાવ, તમારે આ ટાંકા તૂટી ગયા તો ફરીથી નહીં થાય. એ કે જે હોય મારા જીવનમાં વ્રત છે, આ ધોત્યું જોવીટ્યું છે, હાલ્યું મને કાંઈ નહીં થાય. એમાં સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજી રવીન્દ્રનાથ ટાગોરના ખબર કાઢવા આવ્યા. એટલે પછી ડોક્ટરોએ કીધું કે આ ભાભાને કંઈક સમજાવો, રે કઈની જીદ મુકતા નથી, આ વ્રત પછી ક્યાં નથી પડાતું ઘરે જઈ. ત્યારે રવીન્દ્રનાથને સમજાવે છે વલ્લભભાઈ અને ગાંધીજી. રવીન્દ્રનાથ બોલ્યા, સાંભળવા જેવી વાત છે કે મારા જીવનમાં વ્રત છે કે સૂર્ય ઉદય થાય પેલા પથારીમાં ગમે એટલા વહેલા હોતા હોય કે મોડા હોતા હોય ઊભું થઈ જ જવાનું, ઉજાગરો હોય તોય, 4 વાગે હોતા હોય તોય. ગાંધીજી આ મારું વ્રત છે, ઈ નાનપણથી હું સમજણો થયો ત્યારથી લીધું છે, ઈ મોટું ઝાડવું થઈ ગયું છે, એને હવે ફૂલ આવ્યા છે અને હવે ફળ આવવાની તૈયારી છે, તમે કયો તો કાપી નાખો. ગાંધીજી કે ના રેવા દો, આ જીવનનું વ્રત છે ભાઈ બહેન. વ્રતથી વટ આવે, અને વટવાળું જીવન જ કંઈક કરી શકે જગતમાં. આવું પ્રિયવ્રત મહારાજને વ્રત હતું, ભગવાન માટે ઘસાવાની વૃત્તિ, નામ પ્રિયવ્રત. એમને ત્યાં 10 પુત્રો થયા. પૃથ્વીના 7 દ્વીપ જંબુ પ્લક્ષ શાલમલી કુશક ક્રૌંચ શાક અને પુષ્કર. આ પ્રિયવ્રતના સમયમાં આ બધી ભૌગોલિક પરિસ્થિતિ એ પરિવર્તન થયું. ભૂસ્તર શાસ્ત્રીઓ આવું માને છે
જેને આપણે એશિયા ખંડ કહી, આફ્રિકા ખંડ કહી, ઓસ્ટ્રેલિયા ખંડ કહી, આના તૂટતા તૂટતા ટુકડા થયા વગેરે. પ્રિવર્ત મહારાજે પોતાના 10 પુત્રો માંથી 3 પુત્રો વિરક્ત થયા. વૈરાગ્ય તો છે ને, માના પેટમાં હોય ત્યાંથી જ આવે, બાકી જાજા સંસારી હોય. પછી પોતાના માર્ગે ભગવત પ્રીતિ માટે પ્રિવર્ત મહારાજ વનમાં ગયા. જંબુદ્વીપ ના રાજા પરિવર્ત ના પુત્ર આગ્નિદ્ર થયા. બોલો આગ્નિદ્ર મહારાજ. આગ્નિદ્ર ને પૂર્વચિત્તિ નામની અપ્સરાથી નાભિ નામનો પુત્ર થયો. બોલો નાભિ મહારાજ. અને નાભિ અને મેરુ દેવી એમનું પરસ્પર લગ્ન થયું એટલે એમને ત્યાં યજ્ઞ ઈશ્વરનું યજન કરનાર ભગવાન નાભિને ત્યાં પુત્ર બની અને આવ્યા છે ઋષભદેવજી. બોલીએ ઋષભદેવજી મહારાજની. આ ઋષભદેવજીએ આવું જ શાસન કર્યું અને પોતાના પુત્રોને ઉપદેશ આપ્યો, દીકરાઓ આ કઈ જીવન છે ને એ કૂતરા મીંદડા જેમ જીવન જીવવા માટે નથી, આ તો ઈશ્વરનું દેન છે, ઈશ્વરે આપેલી એક પ્રસાદી છે. મહામૂલો મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને નહીં મળે ભાઈ. હે સરસ મજાનો ઉપદેશ આપ્યો પોતાના પુત્રોને. આ અવસર જો ચૂકી ગયા તો ખાશો જમનો માર, એ ભાઈ તું ભજી લેને કીર્તાર. મુસલમાને આ બને દાસ સતાર સસ્તા
આવ્યો પણ જાણ્યો નહીં માનવ જીવનનો મર્મ, તે તો બટકું રોટલા માટે બાંધ્યા કોટી કર્મ. બટકું રોટલા માટે ટાટા બિરલા વાળા ક્યાં હોનાના બિસ્કિટ ખાય, હે એ આપણી જેમ જ ખાય છે, અને એને તો લિમિટ છે, ચોથી રોટલી ખાતા નહીં તો મરી જાવ. આપણે લીલા લહેર છે આગળી, ગમે એટલું ઝાપડી તો ઊંઘ હારા મારી આવે. ઘી નહીં ખાતા અને દૂધ નહીં ખાતા એ આ લોકોને એમ ના પાડે. ગરીબ માણાને કે બદામ ખાજો ઓલા કે લેવી હે નહીં, ભેનું દૂધ ખાજો ઓલા કે લેવું હે નું, કઈ ઘરમાં હોય તો લઈ. એકને ખાવાની ના છે, એકને ખાવું છે તો ખાવાની ના છે, અને એકને ખાવું છે તો ખાવાનું કઈ નથી. આવી વ્યક્તિને અન્ન પહોંચાડો તો પણ એક ભાગવત સપ્તાહનું પુણ્ય છે. બોલો કૃષ્ણ કનૈયા. આ ઋષભદેવજી ને ત્યાં ભરત મહારાજ પધાર્યા છે. બોલીએ ભરત મહારાજ. એવું જ શાસન કર્યું પિતાની જેવું. છેલ્લે છેલ્લી અવસ્થામાં એ સત્કર્મની પોટલી બાંધી હાથમાં માળા છોકરાઓને શાસન સોંપી અને આવ્યા છે નેપાળ. ગંડકી નદી કિનારે પોતે ઝૂંપડી ઊભી કરીને એમાં પોતે ભગવત ભજન માટે આવ્યા છે. એમાં એક દિવસની કથા છે. સુખદેવજી મહારાજ કે છે, હે રાજા સાંભળ. પોતે ગોઠણ સમા કડ સમા પાણીમાં ઉભા ઉભા સૂર્યનારાયણને અર્ઘ્ય આપે છે અને એક મૃગલી જેના પેટમાં બચ્ચું છે બસ હવે તૈયારી છે પ્રસવ થવાની, અને એમાં સિંહે ત્રાડ પાડી. એ મૃગલી આમ પાછળ જોયું તો સિંહ દોડતો આવે છે. ઓહો, હું એ મરી જઈશ ને મારું બચ્ચું મરી જશે, હમણાં મને ફાડી ખાય, માટે હાલ આ હાંકડી એવી ગંડકી નદીને ઠેકડો મારીને તરી જાઓ. સામે કાંઠે જા છલાંગ મારી, બળ થયું, પ્રસવ થયો અને બચ્ચું પાણીમાં પડ્યું અને સામે કાંઠે પડીને હરણી મૃત્યુ પામ્યું. બચ્ચું તણાણું અને આવ્યું ભરતના હાથમાં. ઓહો, અને આમ જોયું તો મૃગલી મરેલી છે. એ દીકરી, તારા જીવની ગતિ કરજે, તારા બાળકને હું મોટું કરીશ. સુકામાં આવ્યા છે ચિત્તની વૃત્તિને સ્થિર કરવા માટે. આ બાળકને એવું બધું ઘણું બધું કર્યું, હવે ધંધો મૂત. પાછું બાળક આવ્યું પ્રાણીના સ્વરૂપમાં, પશુના સ્વરૂપમાં. બસ એને લૂચ્યું ને લઈ ગયા ને એને ધીમે ધીમે મોટું કર્યું. એમાં આસક્તિ લાગી, મારું મૃગલું, મારું મૃગલું, મારું મૃગલું. સંધ્યાના પાણી ઢોળી નાખે, માળા હાથમાંથી હિંગડામાં લઈને ઉયું જાય. બેનો ભાઈઓ, આજે ગાયત્રીનો જપ ન કર્યો હોય તો કાલે બે માળા કરશો ખરા? કાલે ન કર્યો હોય તો પ્રમ દિવસે ત્રણ માળા થાય ખરી? ત્રણ દિનું એકારે જમાય ખરું? કાયમનું કાયમ તેજીનો ટકોરો, કાયમનું કાયમ ભક્તિ કરતા જાયજો. કોને ખબર આ જીવ કઈ ઉડ્યો જાય. તાજે તાજું આ જડભરત, અરે ભરત એમ વિચાર કરે કાલ માળા કરી લઈશ, કાલ પૂજા કરી લઈશ, કાલ કઈ થાય. બોલા વેપારી બહુ સારું લખે વેદનો મંત્ર, આજે રોકડા કાલે ઉધાર. કાલ થાય કોઈ દી? હવારમાં જાઓ એટલે પાછું એનું જ, આજે રોકડા કાલે ઉધાર, આજે રોકડા કાલે ઉધાર, એ વેદ મંત્ર છે. અને થાતા થાતા વૃદ્ધાવસ્થા આવી, એ મૃગલામાં જીવર્યો, પૂજા પાઠ અર્ચના બધું છૂટી ગયું, મારું મૃગલું અને છેલ્લી અવસ્થા થઈ. અને મૃગ એક દિવસ એની એની ટોળકી આવી, એમાં આવી ગયું. આ તો મારી ના આ છે, આ ચાર ટાંગા વાળા, આ બે ટાંગા વાળો અમારો શા છે? મૃગલું વિચાર કરે છે. હરિમ નયતિ ઇતિ હરણઃ, હરિને લઈ જાય, દૂર લઈ જાય એનું નામ હરણ. હરિના વિચારો, મૃત્યુ આવ્યું. ચિત્તમાં એક જ વાત છે, મારા મૃગનું શું થયું હશે, શું થયું હશે, શું થયું હશે. અને મૃત્યુ આવ્યું એટલે જન્મ થયો કાલંજન પર્વત ઉપર મૃગલાનો. પણ નક્કી કર્યું કે આ વખતે એકાદશી કરવી, તૃણ ન ખાવું અને ભગવાનને ભજવા. આગલા જન્મની સ્મૃતિ છે, રાજા છે આ દેશનો, ભગવાનનો ભક્ત છે, પણ નાની એવી ગલતી કરી.
હવે એ કાલંજન પર્વત ઉપર રખડતા ભાટકતા ઈશ સ્મરણ મનમાં છે અને વળી વૃદ્ધાવસ્થા આવી મૃત્યુ પામ્યું એટલે ઋગ્વેદીય બ્રાહ્મણને ઘરે વળી પુત્ર તરીકે આવ્યા, નામ પડ્યું ભરત. બોલો ભરત મહારાજ. માતા પિતાએ જનોય આપી પણ ગાયત્રી મંત્ર ન બોલ્યા. ગાયત્રી મંત્ર હવે બોલવું નથી, બહુ બોલ્યો. હવે જીવન બગાડવું નથી, એક બે ને ત્રણ જન્મ બગડ્યા, હવે સુધારી લો. ગાયત્રી મંત્ર ન બોલ્યા, મનમાં બોલ્યા. ચોક્કસ વાણી બંધ, હૃષ્ટપુષ્ટ શરીર, તગડું જીવન, કોઈનું કઈ કયું માને નહીં. ખેતરે મોકલે, જાઓ ચકલા ઉડાડો તો બેહે, ચકલાને કે ખાવ નિરાતે. જાઓ આ પાળો બાંધી જો, પાવડું તગારું આપે તો પાળો ન બાંધે. પાળા અને ખાડા ટેકરા બહુ કર્યા, હવે જીવન બગાડવું નથી, બસ સુધારી લઉં. એટલે પછી ભાભીઓએ કાઢી મૂક્યો કે જા જા, તારા રોયા રોટલા કેટલા ઘડવા મારે, ચાર ચાર, અને લોઠા હોય શરીરે ખાધે પૂરા હોય, ચાર ચાર પાંચ પાંચ રોટલા ખાય તો ઘડવા કઈ, ટાણે ટાણે કઈ કામ ની, કઈ કાજ ની. સારું, હરી ઈચ્છા બળવાન, બસ આનું નામ પરમહંસ કહેવાય. પાગલ અને પરમહંસ ની સ્થિતિ એક હોય, સાંભળો, ખબર કઈ પડે કે આ પાગલ છે ને આ પરમહંસ છે. પરમહંસ ઉભે ને ઉભા થાય ને હવારમાં વેલાહર, તો કરાગરે વસદે લક્ષ્મી કરમુલે સરસ્વતી, હે નારાયણ, હે વાસુદેવ, હે પ્રભુ, હવનું કલ્યાણ કરજો, આમ ઉઠે. અને પાગલ ઉઠે ને એટલે ઉભો થાય, બે બે ગાડી આવી તરી જાય, એક્સિડન્ટ, બે બે આ પાગલ, બે માં ફેર હોય, એની માનસિક સ્થિતિમાં ફેર. નામ પડ્યું જડ ભરત. બોલીએ જડ ભરત મહારાજ. ભીલ રાજા કઈક દેવીને યજ્ઞ માન્યો હશે, એને યજ્ઞ કરે છે, એમાં કીધું કે દેવી હું તમને 32 લક્ષણો પુરુષ ધરાવીશ, એમાં ભરત હતા, એને લઈ ગયા. હાલો ભરત મહારાજ જાય છે, આને નવરાવો ધવરાવો, ફૂલની માળા પહેરાવો, હમાય જમાડો, બધું ખાઈ ગયા ભરત હસતા હસતા. ઓલા મારાઓ કે આને કઈ જ્ઞાન નથી, મનમાં કઈ જ્ઞાન તો ઘણું બધું છે પણ હવે બહાર નથી પાડવા, બસ કે તમને કાપી નાખવાના છે. મનમાં મનમાં હસે છે, અહીંથી ડોકું કપાય તો કર્મ અહીંયા પૂરા થઈ જાય, ભગવાનના ધામમાં કાયમ માં. એ માતાજીની મૂર્તિ સામે ઉભા રહે, અષ્ટભુજા વાળી મૂર્તિ માં કનકાઈની, અને માતાજી વિચાર કરે, નતા તો ને માતા ને બંધુ ને દાતા ને પુત્રો ને પુત્રી ને પુત્રો મૃત્યુ ન ભરતા ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમ એવ ગતિસ્તમ ગતિસ્તમ તમે કા ભવાની, મારા આધારે આ ઉભો છો. ભલે એને ઈ પર છે પણ કાલે કોક કહે કે માતાજીના યજ્ઞમાં ભરત ભક્ત ભરતનું ડોકું કપાણું હતું તો તને કોણ માને. અને માતાજીની મૂર્તિ ફાટી હું ફટ સ્વાહા બોલ્યા, ત્યાં માતાજીએ હાથમાં ઈ ખડગ લઈ અને મારાનું ડોકું કાપીને હોમી દીધું. બોલો કનકેશ્વરી. ભરત મહારાજ ત્યાંથી નીકળી ગયા. અને રહુગણ નામનો રાજા કોણ છે, જે હરણ થઈને આવેલું એના ખોબામાં અને પછી ના તારે ઉગી ગયું, એ હરણ મૃત્યુ પામ્યું, પાછો રહુગણ રાજા છે અને ભગવાન હવનો ભેટો કરાવે છે. એમાં ચાર જણા એની પાલખી લઈને જાય, એમાં એક જણો ખૂટે, એમાં એ વયો ગયો ક્યાંક, અને એમાં ચાર જણા જોઈએ એટલે જડ ભરતને લઈ આવ્યા, ખભે રાખ્યો, ઉપાડ્યા. પાલખી જાય પણ કીડી મકોડી જીવ જંતુ નીચે વાળે એટલે પોતે જરા ઠેકડો મારે. કોણ છે રાજા, કે ક્યાં નવો આવ્યો, રુષ્ટ પુષ્ટ તગડો જાડો પાડો, આવા ઘણા બધા સંબોધન કર્યા. અને જડભરત વિચાર કરે છે કે જેને ખંભે ઉપાડ્યો એને પાર પાડવો જોઈએ બધી રીતે, હે, તેથી એવો વિચાર કર્યો, સત્સંગનો મહિમા ઘટશે. એટલે તેણે કીધું, ભાઈ તમે જેને કહો છે ને કે તું જાડો છે પાડો છે એકલો મને ઉપાડી શકે એવો છે, આ બધા તો દેહના ધર્મ છે, આત્મા તો જુદે છે. ત્યાં તો રાજા ઠેકડો મારી પગમાં પડી ગયો, કસ્તવામાં કોણ છો તમે, હું ભગવાન શિવના ત્રિશૂળથી નથી ડરતો, હું યમરાજ એના વજ્રથી નથી ડરતો, માત્ર હું ડરું છું બ્રાહ્મણ કુળના દ્રોહથી. હું બ્રાહ્મણો થી બહુ ડરું, બ્રાહ્મણો થી ડરવું ભાઈ, હા હું બ્રાહ્મણ થી બહુ ડરું, હું તમારી ચરણ માથે ચડાવું,
भरत बोलिया के तू नानो एवो राजा छे ने खंडियो राजा आ जेना तू कर भरे ई भरत ने तू ओळखतो के आ बस के हूं पोते छु त्या तो नमी गयो पड़ी गयो पगमा पड़ी गयो प्रभु मने क्षमा करो सत्संग कर्यो बन्ने सत विचार द्वारा ए राजा आ शरीर ना धर्म जुदा मन ना धर्म जुदा मन जुदू छे शरीर जुदू छे कांटो वागे ने दुख थाय छे शरीर ने मन ने काई लेवा देवा नथी छता आपणी आंख माथी आउड़ा निकली जाय ओय बापा मन जुदू छे આ શરીરમાં માથાનો ભાર ડોકે ડોકનું છાતીમાં છાતીનો કડમાં કડીનો પગમાં અને પગનો ભાર જમીન ઉપર કોઈને કોઈનો ભાર છે નહીં એક હાથમાં એક કિલો પેંડા હોય હાલ્યા જતા હોય હાથમાં ખોખું છે પણ એ જ પેંડા ખાઈ જાવ તો ભાર લાગે પેટમાં ભાર લાગે પછી નહીં ખબર એ નથી બે સખીઓ બે સહેલીઓ પાણી ભરી એક હાલી આવે છે એક હાલી જાય છે એક થાલી છે એક ભરેલી છે માથે બે હેલ છે બગલમાં એક ઘડો છે અને સામસામી મળેલે કાબેન જે આવી પિયર માં કે આ શું કરે મારા મમ્મી પપ્પા કે બધા આનંદમાં છે હમણાં ભાઈ મુંબઈ થી આવ્યો હતો નાનો ભાઈ સુરત થી આવ્યો હતો આમ દઈ ગયો માતા પિતા બહુ મજા ભક્તિ ને સત્સંગ થયો બંને વચ્ચે રહુગણ રાજા પરમપદ ને પામ્યો ખગોળ ભૂગોળ નું વર્ણન કર્યું અને ભાગવતજી નો છઠ્ઠો સ્કંદ પરિપૂર્ણ પાંચમો સ્કંદ પરિપૂર્ણ કર્યો હાથ જોડો સીધા બેહી જાઓ કમર થી ટાઈટ પ્રણામ ની મુદ્રા અને ભાવ થી બોલો તમેવ માતા ચ પિતા તમેવ તમેવ મંદો ચ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ તમેવ સર્વા મામ દેવ દેવ કાયેન વાચા મનસેન્દ્રિયેન વા ભૂયાત્મના વા પ્રકૃતિષ્વા આદિ નારાયણ આપના ચરણમાં પંચમ સ્કંદ રૂપી વાણી પુષ્પ ભાવ પુષ્પ અર્પણ કરીએ અને વિરમીએ જડ ભરત ની જેમ અમે વાતો ઓછી કરશું ચિત્તને પરમાત્મા માં પરોશું અને તમારા થશું બાકીના શ્લોકો અધ્યાયો આપને સમર્પિત અમારી ભૂલ ચૂક થતી હોય કાયાથી વાણીથી મનથી તો તમારા પુત્રો જાણી અને અમને ક્ષમા કરજો બોલો કૃષ્ણ કનૈયા છઠ્ઠા સ્કંદ નું નામ છે પોષણ લીલા માના ગર્ભમાં બાળક આવે એટલે તુરંત એના પોષણ માટે ભગવાન એના સ્તનમાં દૂધ આપે એ કથા આવતીકાલે લઈશું ઈશ્વરભાઈને વિનંતી કે પધારે કંઈ કહેવાનું હોય તો એ પછી આપણે આજના દિવસની આરતી પૂજા કરીએ